जय गोपी जन वल्लभ जय गिरिवर धारी जय राधा माधव जय कुंज बिहारी यशोदानंदन ब्रज जन रंजन यशोदानंदन ब्रज जन रंजन यशोदानंदन ब्रज जन रंजन यमुना तीर वनचारी हरे जय कृष्ण कुंज बिहारी। हरे कृष्ण प्रभुजी, दंडवत प्रणाम। हरे कृष्ण थैंक यू उर्मिला माता जी खूब खूब धन्यवाद सरस हरे मजाનું कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण વેલકમ कृष्ण प्रभु जी બધાનું दंडवत ખૂબ ખૂબ हरे હૃદયપૂર્વક कृष्ण નું स्वागत છે હરે બોલ हरे હરે हरे કૃષ્ણ कृष्ण हरे कृष्ण जिग्नेश प्रभु जी हरे कृष्ण હરે કૃષ્ણ વેલકમ हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। પ્રણામ હરે કૃષ્ણ આપ સૌનું ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે ઇસ્કોન બેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી હું જીતેન્દ્ર ગોપેશ દાસ આપ સૌનું સ્વાગત કરું છું લેવલ 1 શ્રીમદ ભગવદ ગીતા બેચ નંબર 52 52મી બેચમાં આપણે પ્રવેશ કરી રહ્યા છીએ આજે અને બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે સેશનની આપણે શરૂઆત કરીશું અને પહેલા આપણે ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ગુરુ મહારાજના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ અર્પણ કરી અને આપણે આગળ વધીશું ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા चक्षुर्मिलितं येन तस्मै श्रीगुरुवे श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीवशाखान्वितंश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम राम हरे राम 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 हरे राम हरे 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 कृष्ण प्रभु कृष्ण जी दंडवत प्रणाम। हरे प्रभु जी दंडवत प्रणाम। प्रणाम प्रभु जी। हरे कृष्ण प्रभु जी। कृष्ण प्रभु जी सादर हरे प्रणाम। दंडवत प्रणाम हरे आफ्टर कृष्ण लॉन्ग प्रभु टाइम जी। हरे कृष्ण प्रभु जी हरे दंडवत कृष्ण प्रभु जी प्रणाम। दंडवत प्रणाम। हरे प्रणाम कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी हरे कृष्ण प्रभु जी। दंडवत प्रणाम। हरे कृष्ण खूब खूब હૃદયપૂર્વક નું આપ સૌનું સ્વાગત છે ભગવદ ગીતાના કોર્સમાં આ જ્ઞાન યજ્ઞની શરૂઆત આજે આપણે પેલા અધ્યાયથી કરીશું અને મને ખરેખર ખૂબ આનંદ થાય છે કે આજે આપણે 52મી બેચ તરફ આગળ વધી રહ્યા છીએ અત્યાર સુધી આપણે 51 બેચ પૂર્ણ કરી ચૂક્યા છીએ
વિશ્વના ખૂણાઓ સુધી આપણે પહોંચી શક્યા છીએ આ ઓનલાઈન કોર્સ દ્વારા. અને અત્યાર સુધી આપણે લગભગ 10 લાખ કરતા વધારે જીવોને ભગવાનના શરણે લાવવાની કોશિશ આપણે કરી ચૂક્યા છીએ. ભગવદ્ ગીતા નિસ્વાર્થ ભાવે, નિશુલ્કપણે દરેક ઘર ઘર સુધી પહોંચે એવો આપણા ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિરનો જે પ્રયાસ છે એ ખૂબ સફળતાપૂર્વક આગળની ગતિએ ચાલી રહ્યો છે. દેશ વિદેશથી લઈને લગભગ અલગ અલગ બધા દેશમાં અને અલગ અલગ લગભગ બધી જ લેંગ્વેજમાં 12 થી 15 જેટલી લેંગ્વેજ, 150 થી વધારે ટીચર, 700 થી વધારે અલગ અલગ ભાષાના વોલેન્ટિયર, સ્વયંસેવકો, ટ્રાન્સલેટર, કો-હોસ્ટ, એડમિન ની આપણી ટીમ છે ખડે પગે આની પાછળ સરસ મજાની સેવાઓ આપી રહી છે. છેલ્લા 5 વર્ષથી અવિરતપણે આ ચાલતો કોર્સ ભગવદ્ ગીતા જે આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ લેવલ 1 નો કોર્સ છે. અને આપણે થોડુંક કોર્સ વિશેની માહિતી, પ્રભુપાદ પરિચય, ભગવદ્ ગીતાનું મહાત્મય અને પહેલો અધ્યાય એટલું આજે આપણે કવર કરવાના છીએ. 18 હરે દિવસ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, વેલકમ. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. જે હમણાં જોડાયા છે બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મારો અવાજ, વિડીયો, પીપીટી બધું હરે બરાબર? કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, બીના માતાજી. હા પ્રભુજી, ઓકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રણામ. અનુજ પ્રણામ. થોડું અભ્યાસક્રમનો પરિચય હરે વિશે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. વેલકમ કલ્પેશ પ્રભુ, કોમલ માતાજી, હેમંત પ્રભુ, હરે કૃષ્ણ. જિજ્ઞાસા માતાજી એન્ડ કિરણ સાધુ પ્રભુ, વિશાલ પ્રભુ, શશી માતાજી, ચંદ્રિકા માતાજી, જલ્પા દોમડિયા માતાજી, ઓકે, લલિત કુમાર વેદ પ્રભુ, સંગીતા માતાજી, પારુલ માતાજી, તારાબેન બારિયા માતાજી, કીર્તિ જય માતાજી, પ્રભુ. હરે કૃષ્ણ, હેતલ માતાજી, ચારુ સોની હરે માતાજી, કૃષ્ણ. હરે વિક્રમ કૃષ્ણ. પ્રભુ, હરે કૃષ્ણ, દિગ્નેશ ત્રિવેદી પ્રભુ, છાયા માતાજી એન્ડ માનસી માતાજી. એટલાના વિડીયો ઓન છે જેમના ચહેરા મને અહીં દેખાઈ રહ્યા છે. ઓકે, ખુશ્બુ માતાજી, હરે રતિલાલ, કૃષ્ણ પ્રભુજી. યસ, પરેશ શાહ પ્રભુજી, વેલકમ. હરે ઓકે, કૃષ્ણ પ્રભુજી. હેમલતા માતાજી, કૃણાલ પરમાર પ્રભુજી, વેલકમ. મહેશ કાપડિયા પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી દંડવત પ્રણામ. દંડવત હરે પ્રણામ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તો વર્ચ્યુઅલ માધ્યમથી આપણે લોકો રોજે મળવાના છીએ. ભગવદ્ ગીતાનો આ જે કોર્સ છે અલગ અલગ 5 લેવલ સુધી આપણે ભણાવીએ છીએ. જેમાં પહેલું લેવલ છે બેઝિક ભગવદ્ ગીતાનો કોર્સ છે. જેમાં ભગવદ્ ગીતાનું ઓવરવ્યુ વિશે આપણે ચર્ચા કરતા હોય કે ભગવદ્ ગીતાને જીવનમાં પ્રેક્ટિકલી કેવી રીતના ઇમ્પ્લિમેન્ટ કરી શકાય, ભગવદ્ ગીતાના એક એક અધ્યાય શું કહેવા માંગે છે, ભગવદ્ ગીતાના એક પછી એક અધ્યાય વચ્ચેનું કનેક્શન શું છે અને ભગવદ્ ગીતાનો અલ્ટિમેટ સાર શું છે. જો 18 દિવસ તમે મારી સાથે આ કોર્સમાં જોડાયેલા રહો તો ઇસ્કોન મેંગલુરુ સંસ્થા તમને ખાતરી આપે છે કે તમે જરૂરથી ભગવદ્ ગીતાને બેઝિક કન્સેપ્ટ તમારો ક્લિયર થઈ જશે કે ભગવદ્ ગીતા એક્ઝેક્ટલી શું કહેવા માંગે છે, ભગવદ્ ગીતાનું સાર શું છે, અને મોટા ભાગના પ્રશ્નોનું નિવારણ લેવલ 1 માં થઈ જતું હોય છે. લેવલ 2 ભગવદ્ ગીતા થોડું વધારે ડીપ, થોડું વધારે ગંભીર અભ્યાસક્રમ તરફ આગળ વધતા હોય છે અને બધા શ્લોક કવર કરતા હોય છે. લેવલ 3 માં ભગવદ્ ગીતાને સમજવા માટે પેરેલલ રહેલા બીજા 3 પુસ્તકોને ત્યાં ભણાવવામાં આવે છે. લેવલ 3. પ્રભુજી અવાજ નથી આવતો. હરે કૃષ્ણ પ્રભુજી. બ્રેક થયો અવાજ વચ્ચે. હરે કૃષ્ણ. હા પ્રભુજી, વોઇસ બંધ હવે થઈ ગયું. હવે બરાબર છે? નાવ ક્લિયર? હવે બરાબર છે. થેન્ક યુ, થેન્ક યુ. તો આવી રીતના અલગ અલગ 5 લેવલમાં ભગવદ્ ગીતા આપણે ભણાવતા હોય, જેમાં આ પેલો લેવલ 1 કોર્સ છે. બરાબર, બેઝિક કોર્સ છે અને ખૂબ આનંદ થાય છે કે તમે બધા આ કોર્સમાં આજે જોડાયા છો. ઘણા બધા આમાં રિપીટર છે, ઘણા બધા નવા પાર્ટિસિપન્ટ પણ છે અને ઘણા બધાની લગભગ 20, 25, 30 બેચ પૂરી થઈ ગઈ છે અને એ પણ ફરીથી આજે મારી સાથે જોડાયા છે. અભ્યાસક્રમનો જે પરિચય, 18 દિવસ 18 અધ્યાય, અને આ કોર્સ જ્યાંથી પ્રસારિત કરવામાં આવે છે, જ્યાંથી આપને કૃપા પ્રાપ્ત થાય છે, ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદ જે મેંગલુરુ
ના ઇસ્કોન મંદિરમાં બિરાજમાન છે. ત્યાંથી આ કોર્સને પ્રસારિત કરવામાં આવે છે અને આ સંસ્થાના સંસ્થાપક આચાર્ય શ્રી પ્રભુપાદજીની કૃપાથી આપને આ ભગવદ્ ગીતા પ્રાપ્ત થાય છે. બરાબર. અને મંદિરનું એડ્રેસ તમને મળી જશે. ક્યારેક મેંગલુરુ જવાનું થાય તો જરૂર જજો. ખૂબ સુંદર રોકાણની વ્યવસ્થા છે અને સુંદર લોકેશન છે. એના કોન્ટેક્ટ નંબર ને બધું તમને પ્રાપ્ત થશે. 18 દિવસ 18 અધ્યાય, રોજ 1 કલાકનો વર્ગ રહેશે. 1 દિવસ 1 અધ્યાય. દરેક અધ્યાયના મુખ્ય પાસાઓ કવર કરીશું અને બધા શ્લોક કવર કરી શકીએ નહીં. તમને બધાને ખ્યાલ આવી ગયો હશે કે 1 કલાકમાં આખો અધ્યાય તો બધા શ્લોક કવર કરી શકતા નથી. પણ હા, તમે 18 દિવસ ભણી લેશો તમને એવું લાગશે કે બધા શ્લોક કવર થઈ ગયા છે. કારણ કે 2 શ્લોક વચ્ચેની જે કડી, જોડતી કડી છે, એ શ્લોક હંમેશા અહીંયા ભણાવવામાં આવતું હોય છે. વચ્ચેના શ્લોક છે એને રિલેટેડ હોય છે. બરાબર. એટલે 18 દિવસ પછી તમને એવું લાગશે કે ના, ઓલમોસ્ટ ભગવદ્ ગીતા કમ્પ્લીટ થઈ ગઈ છે. ભલે બધા શ્લોક આપણે કવર ના કર્યા હોય તો પણ. બરાબર. ક્લાસ પૂરો થઈએ તમને તમારા વોટ્સએપ ગ્રુપની અંદર તમારી ક્વિઝ માટેની માહિતી મળશે. ત્યાંથી તમને ક્વિઝ ફિલઅપ કરવા માટેનું રજીસ્ટ્રેશન અને રોજ 1 અધ્યાયની ક્વિઝ તમને મળશે. ABCD ઓપ્શન મળશે, પ્રશ્ન હશે, ABCD ઓપ્શન હશે, સિલેક્ટ કરો. બરાબર. અને એમાં પાસ થવે તમને એ સર્ટિફિકેટ પ્રાપ્ત થશે. અને ખરેખર સિરિયસ સ્ટડી કરવું હોય ભગવદ્ ગીતાનું, તેના માટે બુક જરૂરી છે. ના લીધી હોય તો ભગવદ્ ગીતાની બુક તમે લોકો લઈ લો. બરાબર. ભગવદ્ ગીતા યથારૂપ. ગીતા મેરેથોન જસ્ટ હજી ફિનિશ થયો 12મો મહિનો. તો લગભગ તમારા બધાના શહેરોમાં ઇસ્કોનના ભક્તો ભગવદ્ ગીતાનું ડિસ્ટ્રીબ્યુશન કરવા માટે આવ્યા હશે. લગભગ એક પણ સિટી, શહેર બાકી નથી હોતું કે જ્યાં ડિસ્ટ્રીબ્યુશન ના થાય. ઓલમોસ્ટ બધી જગ્યાએ થયું છે. તમે હજી પરચેઝ ના કરી હોય તો કરી લેજો. અને તમને અહીંયા આ લિંક મળશે જ્યાંથી તમને PDF મળી જશે. તમે ત્યાં પણ વાંચી શકો છો. વેદાબેઝમાં તમને ઇંગ્લિશ વર્ઝન તો મળી જ જશે. અને હાર્ડ કોપી મંગાવવા માટેની લિંક તમને મોકલશે આપણા કોહોસ્ટ. તમને ટેમ્પલમાંથી તમારી ઘરે ડિલિવરી આપવામાં આવશે. ભગવદ્ ગીતા અને બીજા 2 બુક્સ અને સાથે માળા. ઓકે. ટીચર અને એડમિનનો પરિચય. તો ટીચર તરીકે હું અહીંયા સેવા આપી રહ્યો છું લેવલ 1 ભગવદ્ ગીતામાં. મારું નામ જીતેન્દ્ર ગોપેશ દાસ. મારું ભૌતિક નામ ડોક્ટર જિગ્નેશ કોશિયા. બાય પ્રોફેશન એનોરેક્ટર સર્જન આયુર્વેદ. અને છેલ્લા 10 વર્ષથી જસ્તનની અંદર પ્રેક્ટિસ કરી રહ્યો છું. સ્વતંત્ર હોસ્પિટલ ધરાવું છું. સાથે સાથે ભગવાનની સેવા કરી રહ્યો છું. ઇસ્કોન સાથે જોડાયાને ઓલમોસ્ટ 4.5 વર્ષ જેવો સમય થયો છે. અને આપણા એડમિન માઇક ચાલુ કરીને પોતાનો પરિચય આપશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. મારું નામ સુરક્ષા પટેલ છે. હું 2 વર્ષથી આમાં જોડાયેલી છું. અને તમને જો ક્વિઝને લગતી ને કોઈ બી પરેશાની આવે ને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મને મારો સંપર્ક કરી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. યસ, આરતી માતાજી. હા, મારું હરે નામ કૃષ્ણ આરતી છે પ્રભુજી. અને છેલ્લા 2 વર્ષથી છું અને તમને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મેસેજ કોલ કરી શકો છો. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ આરતી માતાજી અને સુરક્ષા માતાજી. ઘણા બધા સમયથી ઇસ્કોન સંસ્થા સાથે જોડાયેલા છે. ખૂબ ગંભીરતાપૂર્વક શ્રી રાધા કૃષ્ણની સરસ ભક્તિ કરી રહ્યા છે અને ખૂબ સેવા કરી રહ્યા છે. જૂના પાર્ટિસિપેન્ટના અનુભવમાં કોઈએ પોતાનો અનુભવ શેર કરવો છે? અનુભવ શેર કરવો એટલે કે ભગવદ્ ગીતાના આ ક્લાસ જોઈન કર્યા પછી જીવનમાં શું પરિવર્તન આવ્યું છે. એ જ્ઞાનની ચર્ચા નથી. તમારા જીવનમાં પ્રેક્ટિકલી શું પરિવર્તન આવ્યું છે એ તમારે એક્સપ્રેસ કરવાનું છે. ઉર્મિલા માતાજી, 1 મિનિટનો સમય છે તમારી પાસે. યસ, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. મારું નામ ઉર્મિલા સાધુ છે. હું આમ પાલીતાણાથી છું પણ હાલ રાજકોટમાં છીએ. અને 2-2.5 વર્ષથી હું ઇસ્કોન બેંગ્લોર સાથે જોડાયેલી છું. અને ભગવદ્ ગીતાના ઓનલાઈન ક્લાસ કર્યા પછી જીવનમાં ખરેખર ખૂબ જ પરિવર્તન આવ્યું છે, ભૌતિક અને આધ્યાત્મિક 2 રીતે. અને જે આપણા જીવન જીવવાનો જે ગોલ છે ને એ આમાંથી સાચો રસ્તો, સાચો માર્ગ આમાંથી મળે છે. અને આપણે કેવું જીવન જીવી રહ્યા છે એ આપણને આ ભગવદ્ ગીતાના ક્લાસ કરીએ ને ત્યારે જ સાચી ખબર પડે કે નહીં, આપણે આમાં કેવા અવગુણ છે ને કેવા સદગુણ છે અને આપણે શું કરવું જોઈએ એ બધું જ આમાં જાણવા મળે છે. તો જે નવા લોકો છે ખરેખર 18 દિવસ જોડાયેલા રહેજો
અને ખૂબ આનંદ આવશે હરિનામમાં, હરિભજનમાં. તો બધા નવા પાર્ટિસિપન્ટને ખાસ વિનંતી કે 18 દિવસ સુધી જોડાયેલા રહેશો ને તો તમને આમાં સરળતાથી ભગવદ્ ગીતા જાણવા મળશે ને જીવનમાં ઉતારશો તો ખૂબ જ આનંદ આવશે. હરે કૃષ્ણ. હરિ બોલ. ખૂબ ખૂબ ધન્યવાદ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ પ્રભુ. મારું નામ પરેશ શાહ છે. હું વ્યવસાય એડવોકેટ છું, જીએસટી કન્સલ્ટન્ટ છું. હું સપ્ટેમ્બર 21 થી જોઈન થયેલો છું. અને ભગવદ્ ગીતા જ્યારથી મારા જીવનમાં આવી છે ત્યારથી પહેલું જે કંટ્રોલિંગ મારા ગુસ્સા પર આવ્યું છે, ત્યાર પછી મારી વાતચીતમાં એટલો સારો એવો પ્રભાવ આવ્યો છે. ને હવે હું ટૂંકમાં ખાલી એટલું જ કહીશ કે જે સ્પેર સમય મારી પાસે પહેલા હતો ત્યારે હું મોબાઈલમાં વ્યસ્ત કરતો હતો, ટીવીમાં વ્યસ્ત કરતો હતો. હવે હું ભગવદ્ ગીતા કે ભાગવતમનું હું સ્ટડી કર્યા કરું. મારી ઓફિસમાં પણ ભગવદ્ ગીતા છે અને આ પ્રમાણે હું મારો જે સ્પેર ટાઈમ છે, જે ફ્રી ટાઈમ છે એ હું આધ્યાત્મિક તરફ આગળ વધારું છું. હું હવે ધીરે ધીરે આધ્યાત્મિક તરફ આગળ વધીને હવે હું યાત્રા કરવા તરફ વધારે પ્રયાણ કરી રહ્યો છું. અને જે નવા પાર્ટિસિપન્ટ છે એને મારી નમ્ર અરજ છે, વિનંતી છે કે પ્લીઝ 18 દિવસ સુધી તમે કન્ટિન્યુ જોઈન થઈ રહેજો, તો તમને ભગવદ્ ગીતા શું છે એટલો તમને ખ્યાલ આવશે. ને તે પછી તમારી ઉત્કંઠા વધારે ને વધારે જાગશે કે હવે લેવલ 2 માં શું છે, 3 માં શું છે, 4 માં શું છે ને 5 માં શું છે. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. હરિ બોલ. ખૂબ ખૂબ ધન્યવાદ. કહેવાનો મતલબ એ છે કે ભગવદ્ ગીતાથી લોકોના જીવનમાં આમૂલ પરિવર્તન આવે છે. બરાબર. તમે લોકોને ખ્યાલ હશે ભારતના મહાન સાયન્ટિસ્ટ સર એપીજે અબ્દુલ કલામ સાહેબ, બરાબર, ભારતમાં અત્યારે જે કઈ મોટિવેશનલ સ્પીકર વિવેક બિંદ્રા, એના સિવાયના કેટલાય બધા મોટિવેશનલ સ્પીકર છે કે જેનું જીવન પરિવર્તન છે. વિક્રમ સારાભાઈ, બરાબર, બધાએ ભગવદ્ ગીતા, ઓલમોસ્ટ જેટલા પણ સાયન્ટિસ્ટ હોય, જેટલા પણ સક્સેસફુલ માણસો હોય, ના જીવનમાં હંમેશા ભગવદ્ ગીતાનો એક રોલ રહ્યો છે. બરાબર. કારણ કે આપણે જો પૈસા તો ખૂબ કમાઈએ છીએ, બરાબર, એ આપણી દશા સુધારવા માટે, પણ ખરેખર આપણે દિશા કોણ બતાવશે? દિશા બતાવશે ભગવદ્ ગીતા. બરાબર. કારણ કે ગમે એટલા આપણી પાસે પૈસા હશે, આપણી પાસે પદ પ્રતિષ્ઠા હશે, પણ જો તમારી પાસે એક પ્રોપર દિશા નહીં હોય ને તો તેમાંથી પતન થવાના ચાન્સીસ પૂરેપૂરા રહે છે. એટલે દશા તો આપણે સુધારી શકીએ, પણ જે દિશા આપવાનું કામ છે એ ભગવદ્ ગીતા કરે છે. અને તમે જોવો છો જગતના જેટલા પણ સક્સેસફુલ માણસો છે એની પાછળ ભગવદ્ ગીતાનો મહત્વનો રોલ રહેલો છે. વિશ્વની જેટલી પણ શોધ, જેટલા પણ રિસર્ચ થઈ, એની પાછળનો બેઝ હંમેશા વેદ રહ્યો છે. જ્ઞાનનો સોર્સ અલ્ટિમેટલી વેદ રહ્યો છે. બરાબર. તો ભગવદ્ ગીતા છે જીવનમાં આમૂલ પરિવર્તન આવે છે. હવે આપણે ઝૂમ દ્વારા રોજ મળવાના છીએ. થોડા ઝૂમ ક્લાસના નિયમો છે, બરાબર, કે તમે ક્લાસ એટેન્ડ કરો તો વ્યવસ્થિત પહેરવેશમાં હોય અને સરસ બેસીને ક્લાસ એટેન્ડ કરો એવી મારી અપેક્ષા છે તમારી બધા પાસે. તમે સૂતા અથવા ઇમ્પ્રોપર ક્લોથિંગમાં હોય તો બીજાને અડચણરૂપ થઈ શકો છો. બરાબર. તો પ્લીઝ મારી વિનંતી છે. અને તમને કઈ પ્રશ્ન હોય તો તમે ક્લાસ પૂરો થઈ આપણે એક ક્વેશ્ચન આન્સર સેશન રાખીશું. જેવું આ ક્લાસ પૂરો થશે 10-15 મિનિટ જેવો સમય તમને મળશે. તમે આજના સેશન રિલેટેડ કાંઈ પણ પ્રશ્ન ત્યાં પૂછી શકશો. એના સિવાય તમે મને ડાયરેક્ટ કોલ કરી શકો છો, મેસેજ મૂકી શકો છો, એડમિનને મેસેજ કોલ કરી શકો છો. એના સિવાય આપણું એક ચેટ સપોર્ટ પણ છે. તમને અહીંયા અત્યારે 5 અલગ અલગ લેવલ ઉપર તમે ઇન્ક્વાયરી કરી શકો છો. બધા તમે વેબસાઇટ ઉપર જઈ અને તમારા પ્રશ્ન મૂકી શકો છો. અને છેલ્લે કઈ ના કામ કરે તો આપણા ઇસ્કોન ટેમ્પલના મુખ્ય જે પ્રેસિડેન્ટ છે, જે પ્રમુખ જે છે, બરાબર, નામનિષ્ઠા પ્રભુને તમે મેલ કરી શકો છો. એ પણ તમને રિપ્લાય કરશે. પણ લગભગ તમારા જે પ્રોબ્લેમ છે ઉપરના 2 થી ઓલમોસ્ટ સોલ્વ થઈ જતા હોય છે. નીચે ખાસ જોવાની જરૂર નથી પડતી. ઓકે. બીજું, આ જે કોર્સ છે વિશ્વવ્યાપી, ઓલ ઓવર લગભગ મોટા ભાગના દેશોમાં કોર્સ ચાલે છે ઓનલાઈન. તમે જે કોર્સમાં અત્યારે જોઈન થયા છો એ કોર્સ લાર્જેસ્ટ ઓનલાઈન ભગવદ્ ગીતા કોર્સ ઓફ ધ વર્લ્ડ છે. આખા વિશ્વનો લાર્જેસ્ટ કોર્સ છે. બરાબર. તો હવે હેકર્સની નજર પણ આ કોર્સ ઉપર રહેલી છે. વારંવાર આપણી યુટ્યુબ હેક થતું હોય છે. બરાબર. તો ઘણી વખત એ લોકો તમને પર્સનલ મેસેજ મોકલે, તમને SMS કરે કે વોટ્સએપ કરે કે ભાઈ અમે ઇસ્કોન રાધા ગોવિંદ મંદિરથી બોલીએ છીએ, બરાબર, તમે ડોનેશન કરો. તો એવું ક્યાંય ડોનેશન ખાસ કરવું નહીં, કારણ કે અમારી સંસ્થા ડાયરેક્ટલી પર્સનલી કોઈનો ડોનેશન માટે કોલ કરીને કે મેસેજ કરીને કોન્ટેક્ટ કરતી નથી. ખાસ યાદ રાખજો. તમારે ડોનેશન કરવું હોય તો મારો કોન્ટેક્ટ કરો, અથવા તો અહીંયા આપણા કોહોસ્ટ એડમિનનો તમે કોન્ટેક્ટ કરશો તો તમને ડોનેશન લિંક તમને મળી જશે.
ત્યાં જ તમે ડોનેશન કરવા વિનંતી. કમ્પલસરી નથી, પણ અળગદ રીતે ગમે ત્યાં, ખાસ તમને એવું લાગે કોર્સ બહુ સારો છે ને અમારે પણ આ કોર્સની અંદર સહભાગી થવું છે, કારણ કે આટલો મોટો આ જે કોર્સ ચાલે છે આની પાછળ ખૂબ લક્ષ્મીની જરૂર પડે ને. યુટ્યુબના લાયસન્સ વર્ઝન, સર્વર લેવું, ઝૂમનું લાયસન્સ વર્ઝન લેવું, તો આ બધું ખૂબ કોસ્ટલી છે. બરાબર, ઘણા બધા લોકો આમાં ડોનેશન આપતા હોય છે. તમારે આપવું હોય તો તમે કોન્ટેક્ટ કરજો, કમ્પલસરી નથી. એના સિવાય આપણી વેબસાઇટ છે, આપણી યુટ્યુબ ચેનલ છે અને આપણું ફેસબુક પેજ છે. તમે ત્યાં જજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. તમને બીજા બધા વિડીયો પણ મળશે, કારણ કે અત્યારે આ જે ક્લાસ ચાલુ છે એ લાઈવ છે. તમને એમ થાય કે 18 દિવસમાંથી એકાદ બે અધ્યાય ધારો કે તમે હાજર નથી રહ્યા, તો એ ક્લાસ મારે ક્યાંથી જોવાનો? તો એ તમને આપણી યુટ્યુબ ચેનલ ઉપર મળી જશે, રેકોર્ડેડ ક્લાસ. બરાબર, ત્યાં જઈને પણ તમે સાંભળી શકશો તમારા સમયે. ઓકે, અને ક્વિઝ વિશે તમને આપણા કો હોસ્ટ છે એ તમારા વોટ્સએપ ગ્રુપની અંદર એક વિડીયો શેર કરશે, જ્યાં જઈને તમે એક ક્વિઝ નું રજીસ્ટ્રેશન કેવી રીતના કરવું એ સમજી રજીસ્ટ્રેશન કરાવો અને ગુજરાતીમાં ક્વિઝ આપવાનું ચાલુ કરી દો જ્યારે તમને આપે. હવે આટલો મોટા સ્કેલમાં ભગવદ્ ગીતા તમે બધા આવ્યા છો, 128 પાર્ટિસિપન્ટ છો, તો ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે તમારી બધાનો જે ધૈર્ય અને ઉત્સાહ છે 18 દિવસ સુધી જળવાઈ રહે. હવે એના માટે કૃપાની જરૂર પડે. બરાબર, જ્ઞાન યજ્ઞની શરૂઆત થાય છે, તો યજ્ઞ પહેલા તમારી ઘરે પણ યજ્ઞ કરો. તમારી ઘરે ભૂદેવ આવે તો તમારા હાથમાં જલ લેવડાવીને તમને સંકલ્પ લેવડાવે. બરાબર, એવી રીતના હું નાનો એવો સંકલ્પ હું તમને લેવડાવું છું, જેથી ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીની કૃપા પ્રાપ્ત થાય, ગુરુ મહારાજની કૃપા પ્રાપ્ત થાય, કે 18 દિવસ આપને અનુકૂળતા રહે, કે આપણે બંને તરફથી, મારા તરફથી, તમારા તરફથી આપણે સમય અનુકૂળતા ને બધું મળે, કે જેથી આપણે સાથે મળીને ચર્ચાઓ કરી શકીએ. તમે બધા તમારું માઇક મ્યુટ કરી અને તમારી જગ્યાએથી બે હાથ જોડીને સંકલ્પ લેજો. મારી સાથે આપણા એડમિન એનું માઇક ચાલુ કરશે અને હું જે બોલું છું એ મારી પાછળ રિપીટ કરશે. તો રેડી છો? હરે કૃષ્ણ તમે બધા? ઓકે, ચાલો બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરો. હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. વર્ગોમાં નિયમિત હાજરી આપવાની છું. શ્રી શ્રી રાધા ગોવિંદ અને શ્રી પ્રભુપાદજીના શ્રી શ્રી રાધા ગોવિંદ અને શ્રી પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહી છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વેલકમ. કોઈ પણ શુભ કાર્ય પહેલા સંકલ્પ, મંગલાચરણ ખૂબ જરૂરી છે. તમને એમ લાગે આ બધું કરવાની શું જરૂર છે? પ્રભુજી ભગવદ્ ગીતા ભણાવવા માંડો ને સીધો પહેલો અધ્યાય, પહેલો શ્લોક, જેમ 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 આગળ આવશો તો તમને ખ્યાલ આવશે ખૂબ મહત્વ છે. કૃપા, મર્સી, આચાર્યોની જયારે આપણા ઉપર કૃપા થાય, ભગવાનની કૃપા થાય, ત્યારે જ ભગવદ્ ગીતા સમજી શકાય છે. બાકી મોટા મોટા વિદ્વાનો વર્ષોથી ભગવદ્ ગીતા વાંચે છે, કોશિશ કરે છે, પણ સમજી નથી શકતા, જીવનમાં ઉતારી નથી શકતા. શ્લોક પૂછો તો પોપટની જેમ બોલશે, અને એ જ શ્લોક જીવનમાં ઉતારેલો નથી તો એ ભગવદ્ ગીતાનો કોઈ મતલબ નથી. ભગવદ્ ગીતા વાંચી અને જીવનમાં એપ્લાય કરવી છે, જેના માટે કૃપાની જરૂર પડશે. કૃપાની જરૂર પડે એટલા માટે સંકલ્પ લેવો ખૂબ જરૂરી છે. હવે ભગવદ્ ગીતાના 18 દિવસ પૂર્ણ થઈ, તમને આવું સુંદર મજાનું સર્ટિફિકેટ પ્રાપ્ત થશે. તમારી સામે જે છે આ સર્ટિફિકેટ થકી તમે લેવલ 2 માં તમને એન્ટ્રી મળશે. બરાબર, અને એક્ઝામ બહુ સરળ છે, જે ક્વિઝ છે, એટલે બહુ કઈ ચિંતા નહીં કરતા. તમને ઇન્ટરનેટ ઝૂમમાં કઈ ના ખ્યાલ આવે તો આપણા કો હોસ્ટ એડમિન છે, તમને હેલ્પ કરશે. બરાબર, બાકી ચિંતા કરવાની જરૂર નથી. બરાબર, અને બીજું આ શ્લોક માટેના ક્લાસ નથી. અહીંયા ભગવદ્ ગીતાને પ્રેક્ટિકલી જીવનમાં કેવી રીતના ઇમ્પ્લિમેન્ટ કરી શકાય એના માટેના કોર્સ છે. હાજરીનો કોઈ માપદંડ નથી, પણ હું આશા રાખું છું કે રોજ તમે લાઈવ હાજર રહો, કારણ કે અહીંયા ક્વેશ્ચન આન્સર વાળો સેશન છે, રેકોર્ડિંગ નથી થતો. બરાબર, એટલા માટે ક્વેશ્ચન આન્સર સેશન ખૂબ મહત્વનો છે. ઓકે, હવે ભગવદ્ ગીતા મહાત્મય, કે ભગવદ્ ગીતાનું શું મહત્વ છે, ક્યાં લખ્યું છે એનું મહાત્મય. તો શંકરાચાર્યજીનું નામ સાંભળ્યું છે ને? આમ તો હિન્દુ સનાતની હોય શંકરાચાર્યજીનું નામ ના સાંભળ્યું હોય એવું લગભગ તો બને નહીં. બરાબર, આદિ શંકરાચાર્યજીએ જે વર્ણન કર્યું છે ભગવદ્ ગીતાનું મહાત્મય આ પ્રમાણે છે: ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ યહ પઠેત પ્રયત પુમાન વિષ્ણુપાદમ અવાપ્નોતિ ભય શોકાદિવર્જિતઃ
ભગવદ ગીતા દેવી સાહિત્ય છે, ધ્યાનથી કોઈ વાંચે, ખંતથી કોઈ વાંચે ને એમાં આપેલા નિયમોનું પાલન કરીને જીવનમાં ઉતારવાની કોશિશ કરે, ભગવાન વિષ્ણુનો આશ્રય લે તો તમામ ભય અને ચિંતામાંથી મુક્ત થાય છે. ભય અને ચિંતામાંથી બહાર નીકળવું છે ને, બધાને કંઈક ને કંઈક ચિંતા છે, ટેન્શન છે, ડિપ્રેશન છે, ભવિષ્યની ચિંતા છે, બાળકોની ચિંતા છે, જોબની ચિંતા છે, બિઝનેસની ચિંતા, શરીરની ચિંતા છે, પરિવારની ચિંતા છે, સામાજિક સંબંધો, પારિવારિક સંબંધોની ચિંતા, ભય હંમેશા છે. એમાંથી બહાર નીકળવું હોય તો ભગવદ ગીતાનો આશ્રય લેવો પડશે. ગીતા અધ્યયનશીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ હિ પાપાની પૂર્વજન્મ કૃતાની ચ. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી, કેવી રીતના વાંચવાની છે ભગવદ ગીતા? નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી, સિરિયસલી જો કોઈ વાંચે તો ભૂતકાળના તમામ દુષ્કૃત્યો, નૈવ સંતિ હિ પાપાની પૂર્વજન્મ કૃતાની છે, બધા જ આ જન્મના પૂર્વજન્મના બધા જ દુષ્કૃત્યોના પરિણામો છે એને અસર નહીં કરે. આ શંકરાચાર્યજીનું સ્ટેટમેન્ટ છે ભગવદ ગીતા ઉપર, બરાબર, નું મહાત્મય છે. આમ તો ભગવદ ગીતાના એક એક અધ્યાયનું મહાત્મય ભગવાન શિવજી દ્વારા પદ્મ પુરાણની અંદર આપેલું છે, બરાબર. પણ એક એક અધ્યાયના મહાત્મયમાં નહીં જતા, જે કોમન મહાત્મય છે એની આપણે ચર્ચા કરીએ છીએ. બાકી તો 18 અધ્યાયનું 18 મહાત્મય છે, બરાબર. ભગવાન શિવજી છે માતા પાર્વતી સાથે ચર્ચા કરે છે, પુરાણોની અંદર ચર્ચા છે. ઓકે, આગળ શંકરાચાર્યજી કહે છે, મલિને મોચનમ પુંસા જલ સ્નાનમ દિને દિને સકૃત ગીતા અમૃત સ્નાનમ સંસાર મલ નાશનમ. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરે, આપણે બધા કરીએ છીએ ને, પોતાને શુદ્ધ કરીએ છીએ ને, નિત્ય સ્વચ્છ રહીએ છીએ સ્નાન કરીને. પણ જો કોઈ ભગવદ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં એકવાર પણ સ્નાન કરે તો ભૌતિક જીવનની મલિનતામાંથી સદા સદાને માટે મુક્ત થઈ જાય છે. ગીતા, ભગવદ ગીતા જે છે ભગવાનના મુખમાંથી નીકળી છે, બરાબર. કિમ અન્યો શાસ્ત્ર વિસ્તરે. આદિ શંકરાચાર્યજી કહે છે કે બીજા કોઈ શાસ્ત્રની કોઈ જરૂર નથી. શંકરાચાર્યજી એમ કહે છે કે કોઈ ભગવદ ગીતા જો બરાબર વાંચી લે, ખંતથી વાંચી લે, જીવનમાં ઉતારી લે, બરાબર, માત્ર ભગવદ ગીતા સાંભળવાથી, ખંતથી, ધ્યાનથી આ એક પુસ્તક પૂરતું છે ભગવદ ધામ લઈ જવા માટે. કારણ કે ભગવદ ગીતા સંપૂર્ણ વૈદિક ગ્રંથોનો સાર છે. તમને એમ થાય કે ભાઈ બીજા બધા વાંચવાની શું કામ જરૂર નથી? કારણ કે આપણી એટલી આયુષ્ય નથી, જીવન અલ્પ આયુષ્ય. શ્રીમદ ભાગવતમની અંદર પહેલા સ્કંદની અંદર ચર્ચા છે કળિયુગના જીવો વિશે, કે કળિયુગના જીવો કેવા છે, બરાબર. મંદમતી, મંદ આયુષ્ય, બરાબર. તો વિચાર કરવો, 4 વેદ, 108 ઉપનિષદ, 18 પુરાણ, 18 ઉપપુરાણ, સંહિતા, અરણ્યક, એના સિવાયના ઇતિહાસ, મહાભારત, રામાયણ, બરાબર. તો એટલું બધું આયુષ્ય નથી, તમને મને એટલો બધો સમય નથી, અનુકૂળતા નથી. તો ભગવદ ગીતાના 700 શ્લોકો જો કોઈ બરાબર વાંચી લે તો એનો સાર પ્રાપ્ત થાય છે સંપૂર્ણ વૈદિક સાહિત્યનો, બરાબર. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે, તો ભગવદ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય, બરાબર ને. લોકો મૃત્યુ સગાની નજીક હોય ત્યારે તમને ખબર છે ને, બધા સગાવાલા બાજુમાં આવીને ગંગાજળ પાણીમાં મૂકે, મુખમાં મૂકે. શું કામ મૂકે ગંગાજળ? બરાબર, કે ભાઈ એમને ભગવદ ધામ પ્રાપ્ત થાય અને મોક્ષ પ્રાપ્ત થાય, મુક્તિ પ્રાપ્ત થાય. તુલસી પત્ર મૂકવામાં આવે મુખની અંદર, ઘી મૂકવામાં આવે, તમને બધાને ખ્યાલ હશે. શું કામ આ બધું કરવામાં આવે? તો કે ભાઈ સદગત જે કોઈ અત્યારે આત્મા આ જે શરીર છોડી રહ્યો છે એને મોક્ષ પ્રાપ્ત થાય, મુક્તિ પ્રાપ્ત થાય. તો વિચાર કરો કે ગંગાજી, બરાબર, મુક્તિ પ્રાપ્ત કરાવે, જે ભગવાનના ચરણ કમળમાંથી નીકળ્યા છે. ખબર છે ને, તમે લોકો હરિદ્વાર ગયા છો ને, હરિદ્વાર સ્નાન કર્યું છે ને, હરિદ્વારમાં ગંગાજીનો જે પ્રવાહ આવે છે ક્યાંથી આવે છે એક્ઝેક્ટલી? બરાબર ને, ગૌમુખમાંથી. હવે ખરેખર શાસ્ત્ર વાંચીએ તો ગંગાજીનું પ્રાગટ્ય કેવી રીતના થયું છે, બરાબર. ભગવાન વામનદેવ બલિ મહારાજ પાસે જે 3 ડગલા જમીન માંગીને ભગવાન વામનદેવે જયારે એમનો પગ ઊંચો કર્યો અને જે આ જે બ્રહ્માંડ જે છે એના ઉપરના પડમાં જે ગાબડું પડે ને, કાણોદક્ષ જે સમુદ્ર છે, વિરજા નદીનું જે પાણી છે, પેલા સ્વર્ગમાં મંદાકિની નામે પ્રગટ થાય અને એ મંદાકિની જે છે એ ફરીથી પૃથ્વી ઉપર જે રામચંદ્રજીના પૂર્વજ દિલીપ રાજા, ભગીરથ રાજાના પ્રયાસ થકી પૃથ્વી ઉપર આવે, બરાબર. જેને સૌપ્રથમ શિવજી પોતાની જટામાં ધારણ કરે ને એમની શિવજીના જટામાંથી આપણને પ્રાપ્ત થાય ક્યાં? હરિદ્વારમાં, બરાબર. આવી રીતના ગંગાજીનો ઉદ્ભવ થયો. તો એ ગંગાજી પણ જો પવિત્ર કરી શકતા હોય, જે ભગવાનના ચરણ કમળમાંથી નીકળ્યા છે, તો આ તો ભગવાનના મુખમાંથી નીકળી છે શ્રીમદ ભગવદ ગીતા, બરાબર. તો કેટલું પવિત્ર કરી શકતો હશે.
આદિશંકરાચાર્યજી સમજાવી રહ્યા છે. તો આ ગીતોપનિષદ, સર્વ ઉપનિષદો ગાવો દોગ્ધા ગોપાલ નંદન, આ ગીતાજીને એક ઉપનિષદ કીધું છે. ગીતોપનિષદ, ભગવદ્ ગીતા તમામ ઉપનિષદોનો સાર છે. વેદોનો સમજવા માટેનો સાર ઉપનિષદ છે, ઉપનિષદને સમજવા માટે ભગવદ્ ગીતા છે. તો ગાય જેવી છે, એક ઉપમા આપી છે. ભગવદ્ ગીતા છે ગાય જેવી છે. કૃષ્ણ આયા ગ્વાલ બાલા ગાયને દોહી રહ્યા છે, બરાબર, અને સામે અર્જુન એક વાછરડાની જેમ ઉભા રાખ્યા છે, અને એ દૂધ જે છે પીનારા આપણે બધા છીએ. ભગવદ્ ગીતા અર્જુન માટે નથી, બરાબર. આ શ્લોક ઉપરથી ખબર પડે. ઘણા બધાને એમ થાય કે ભગવદ્ ગીતા અર્જુન માટે છે. જેમ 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 તમે આગળ વાંચશો, સમજશો તો ખ્યાલ આવશે. એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ, એક શાસ્ત્ર, એક ભગવાન, બરાબર, એક મંત્ર, એના માટે હંમેશા આ યુગના લોકો છે લલાયત છે. તો એ અહીંયા આપણને આદિશંકરાચાર્યજી સમજાવે છે કે એક ભગવાન દેવકી પુત્ર શ્રી કૃષ્ણ, એક મંત્ર, એક પ્રાર્થના, બરાબર. હવે આ થઈ ગયું ભગવદ્ ગીતાનું મહાત્મય. હવે આ ભગવદ્ ગીતા તમને મને જે પ્રાપ્ત થાય છે, અને વિશ્વના લાખો અને કરોડો લોકો ભગવદ્ ગીતાને સમજીને પોતાના જીવનમાં ઉતારી અને પોતાનું જીવન પરિવર્તન કરી શક્યા છે. પછી એ રશિયા હોય, લંડન હોય, અમેરિકા હોય, જાપાન હોય, ઓસ્ટ્રેલિયા હોય, બરાબર, અને ઇવન ઇસ્લામિક કન્ટ્રી હોય, પાકિસ્તાનમાં આપણા 14 મંદિર છે, બરાબર, ત્યાં પણ રાધા કૃષ્ણના ભક્તો છે. તો એ બધા લોકો આ જીવનને પરિવર્તન પોતાનું કરી શક્યા હોય. ડ્રગ્સ, બરાબર, જુગાર, વ્યભિચાર, માંસાહાર, આ બધી વસ્તુમાંથી બહાર નીકળે, ટેન્શન, ડિપ્રેશન, આમાંથી બહાર નીકળીને પોતાનું જીવન પવિત્ર કરી શક્યા હોય, તો એનું જે શ્રેય છે એ ભગવાનના શુદ્ધ ભક્ત અને ભારત ભૂમિ પર પ્રગટેલા મહાન સંત, મહાન આચાર્ય એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદના ફાળે જાય છે. તો જેના થકી આ ભગવદ્ ગીતા કંઈક અંશે અમે કંઈક સમજી શક્યા છીએ, અને વિશ્વના હજારો લોકો સમજી શક્યા છે. એમનો નાનો એવો પરિચય તમે લોકો ઓળખતા તો હશો જ. પ્રભુપાદ બંગાળની ભૂમિ ઉપર જેમનો જન્મ થયો, એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ નાનપણથી જ ભગવાન શ્રી કૃષ્ણના અનન્ય ભક્ત. એમના પિતાજી ને કહે છે કે મને એક રથ લઈ આપો. જન્માષ્ટમીનો ઉત્સવ હોય છે, આપણે બધા મેળામાં જઈએ તો આપણે એમ કહે ને કે મને ગન લઈ દો, બરાબર. નાની નાની દીકરી હોય તો એમ કે ભાઈ મને ઢીંગલી લઈ દો, બરાબર. જ્યારે આ નાના એવા અભય એમના પિતાજીને કહે છે કે ભાઈ પિતાજી મને એક લાકડાનો રથ બનાવી દો ને. કેમ? તો કે મારે જગન્નાથજીની રથયાત્રા કાઢવી છે. નાનો એવો લાકડાનો રથ કાઢે છે, બનાવી દે છે, ને એમાં જગન્નાથજીને બિરાજમાન કરી અને બંગાળની જે કલકત્તાની શેરીઓમાં નાના એવા અભય રથયાત્રા કાઢે છે. કોને ખબર હતી કે ભવિષ્યમાં આ જ અભય ના કારણે આખા વિશ્વમાં જગન્નાથજીની રથયાત્રાઓ નીકળશે. આજે અમેરિકાની અંદર, લંડનની અંદર, ઓસ્ટ્રેલિયાની અંદર બધી જ જગ્યાએ જગન્નાથજીની રથયાત્રા નીકળે છે. નું કારણ છે પ્રભુપાદ, અભય શરણાવી ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ. ધીમે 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 મોટા થયા, બરાબર, અને ત્યારની જે આપણી જે સ્વાતંત્ર જે ચળવળ હતી, સ્વતંત્ર થવાની જે ચળવળ હતી, એમાં જોડાયા હતા પ્રભુપાદ. સુભાષચંદ્ર બોઝના જુનિયર હતા, સેમ કોલેજમાં હતા સુભાષચંદ્ર બોઝ અને અમારા આચાર્ય, એક કોલેજમાં સિનિયર જુનિયર. એમની સાથે જોડાયા. એક દિવસ એમના મિત્રે કહ્યું કે એક મહાન સંત આવ્યા, ચાલો મળવા જઈએ, બરાબર. મળવા ગયા, અને આજે વચ્ચે બેઠા છીએ એમના ગુરુ મહારાજ છે, પ્રભુપાદના ગુરુ મહારાજ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર. એમને જ્યારે નજર પડી પહેલી વખત આ વ્યક્તિ ઉપર, અભય ઉપર, ત્યારે એમને કહ્યું તમારું અંગ્રેજી ખૂબ સારું છે, તમે ભગવદ્ ગીતા ભાગવતમનો પ્રચાર તમે વિશ્વના દરેક ખૂણે કેમ નથી કરતા? તમારે કરવું જોઈએ, દેશ વિદેશમાં તમે પ્રચાર પ્રસાર કરો. આ એ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર જે છે, જેમને ભારતની અંદર 64 મઠોની સ્થાપના કરી, અને 10,000 કરતા વધારે શિષ્યો એ સમયે એમના દેશ અને વિદેશમાં હતા. પ્રખર જ્ઞાની, 7 વર્ષની ઉંમરમાં 4 વેદ, ઉપનિષદ, પુરાણો બધા કંઠસ્થ. 11 વર્ષની ઉંમરે નૈષ્ટિક બ્રહ્મચર્ય ધારણ કર્યું, બરાબર, અને સંન્યાસી બની ગયા નાની ઉંમરમાં. અને જ્યારે બહાર નીકળતા, જ્યારે કાશી બનારસની સડકો ઉપર, ત્યારે બધા જેટલા પણ વેદોના જ્ઞાતાઓ હોય એ બધા છુપાઈ જતા હતા. પ્રખર જ્ઞાતા હતા, બરાબર. આગળ જતા એમની દીક્ષા થઈ, અને ખૂબ ભારતની અંદર ખૂબ પ્રયત્ન કર્યો શ્રીલ પ્રભુપાદજીએ. ઘણા વર્ષો સુધી અહીંયા ભારતની અંદર મહેનત કરી રાધા કૃષ્ણની ભક્તિનો પ્રચાર પ્રસાર કરવા માટે, પણ એટલી બધી સફળતા ના મળી. ઇસ્કોનની શરૂઆત 1953માં ઝાંસીમાં શરૂઆત થઈ,
બરાબર. ઇસ્કોનની શરૂઆત ભારતમાંથી થઈ, શરૂઆત કરનારા છે ભારતીય છે, અને ઇન્ટ્રોડ્યુસ કરાવ્યા રાધા કૃષ્ણને. બરાબર. ખૂબ મહેનત કરી, પણ આપણે બધા, તમને ખબર છે ને કે અમને જ બધું આવડે જ છે. આપણે અત્યારે ભગવદ્ ગીતા કોઈ આવે છે તો આપણે શું કહે, અમારી પાસે છે ભગવદ્ ગીતા, વાંચી ભલે કોઈ દિવસ, અમને આવડે છે, અમને બધી ખબર પડે છે. આવું જ થયું, વર્ષો સુધી મહેનત કરી, પણ એ અહીંયા જોયું પરિણામ ના મળ્યું, ત્યારે એમના ગુરુ મહારાજની આજ્ઞા, બરાબર, નું પાલન કરી અને એ અમેરિકા ગયા. બરાબર. 70 વર્ષની ઉંમરે ખિસ્સામાં માત્ર $8, એટલે એ સમયના 40 રૂપિયા જેવું થાય. બરાબર. 70 વર્ષની ઉંમરે રસ્તામાં માલવાહક જહાજમાં ગયા, રસ્તામાં 2 હાર્ટ એટેક આવ્યા. બરાબર. જ્યાં કોઈ ઓળખતું નથી, કોઈ જાણતું નથી, એવી જગ્યાએ બોસ્ટનમાં ઉતર્યા. 3 વર્ષ સુધી ત્યાં એવા હિપીઝ લોકોની વચ્ચે કે જે ડ્રગ્સ લે છે, ગાંજો લે છે, ચરસ લે છે, આવા લોકોની વચ્ચે ગાર્ડનમાં બેસીને, મૃદંગ પણ નહોતું, નાની એવી ડફલી જેવું લઈને ખાલી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, સતત 3 વર્ષ સુધી, સતત 3 વર્ષ સુધી ભગવાનના શુદ્ધ ભક્તના મુખમાંથી જયારે ભગવાનનું નામ નીકળે ને કોઈના કાનમાં પડે અને એનું જીવન પરિવર્તન ના થાય એવું બને નહીં. ધીમે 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 એ સમયે ત્યારની જે યંગ જનરેશન અમેરિકામાં, ન્યુયોર્કમાં, જે સરકારની સામે બળવો પોકારી દીધો હતો, એ બધી જનરેશનના કાનમાં ધીમે ધીમે આ શબ્દો પડ્યા, કૃષ્ણના, રામના. દોડી દોડીને બધા આવીને બેસી ગયા બાજુમાં, અને પાછળ પાછળ એમની પાસે પણ જે કઈ ઇન્સ્ટ્રુમેન્ટ હતું, એક જ મિનિટ, યુ રિસીવ અ રિક્વેસ્ટ ટુ રેકોર્ડ. ઓકે. તો એમની પાસે જે કઈ ઇન્સ્ટ્રુમેન્ટ હતા, એ બધા ઇન્સ્ટ્રુમેન્ટ લઈને બાજુમાં બેસી ગયા, અને એ બધા ધીમે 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 જો તમે આખા વિશ્વની અંદર હજારો હજારો લોકો, 10 વર્ષની અંદર 10,000 શિષ્ય. બરાબર. 18 વખત પૃથ્વીનું પરિભ્રમણ, ભગવદ્ ગીતા, ભાગવતમ જેવા કેટલાય બધા શાસ્ત્રોનું ટ્રાન્સલેશન, 70 જેટલી અલગ અલગ બુક, 5,000 કરતા વધારે પત્ર વ્યવહાર. બરાબર. આજે પણ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, IIM, એમાં પ્રભુપાદનું જીવન ચરિત્ર ભણાવવામાં આવે છે કે 10 વર્ષની અંદર આ વ્યક્તિ કેવી રીતના આ કરી શકે. હાઉ ઇઝ ઇટ પોસિબલ? શક્ય નથી, કોઈ સામાન્ય મનુષ્યથી શક્ય નથી. ભવ્યાતિ ભવ્ય 108 મંદિરો, જેમાંથી અમુક ફોટા તમારી સામે છે. અમેરિકાનું મંદિર છે, લંડનનું મંદિર છે, યુક્રેનની અંદર એટલા બધા ડિવોટી છે કે આજે પણ ત્યાં કોઈ ઉત્સવ થાય તો ઓપન પંડાલમાં કરવો પડતો હોય છે, કારણ કે અઢળક માણસો આવતો હોય છે આજે પણ. ડર્બન, સાઉથ આફ્રિકા. તમને બધાને જાણીને ખૂબ આનંદ થશે કે ઇસ્કોનનું વડું મથક અને આખા વિશ્વમાં રાધા કૃષ્ણનું સૌથી મોટું મંદિર છે પશ્ચિમ બંગાળની અંદર છે, માયાપુર, જે તમારી સામે ફોટો છે. બરાબર. આ ઇસ્કોનનું ઓલ ઓવર વિશ્વનું વડું મથક છે માયાપુર, બંગાળ. બરાબર. તો આ થઈ ગયો પ્રભુપાદનો પરિચય. તો આ પ્રભુપાદ, એમના શિષ્ય હિઝ હોલીનેસ જયપતાકા સ્વામીજી મહારાજ, અને એમના શિષ્ય એટલે નામ નિષ્ઠા પ્રભુ, જેમના થકી આપણને આ જ્ઞાન પ્રાપ્ત થાય છે. તમને એમ થાય કે આ બધું જાણવાની શું જરૂર છે? તમે જયારે ચોથા અધ્યાયમાં આવશો, ચોથા અધ્યાયના પેલા બીજા શ્લોક ભણશો, ત્યારે તમને ખબર પડશે કે આ પરંપરાની શું કામ જરૂર છે, આચાર્યને શું કામ જાણવાની જરૂર છે, જ્ઞાન ક્યાંથી આવ્યું એ સોર્સ જાણવાની શું કામ જરૂર છે. તમે લોકો સવારમાં 8 વાગ્યાનો આટલો કિંમતી સમય, 8 વાગ્યાનો એટલે બિઝીએસ્ટ આ ટાઈમ કહેવાય ને. તમારા બધાને જોબ ઉપર જવું હશે, માતાજીઓને રસોઈ બનાવી હોય, બાળકોને સ્કૂલે મૂકવાના છે, બધા કંઈક ને કંઈક ઉતાવળમાં છે, છતાં પણ આપણે બધા અહીંયા આટલો કિંમતી સમય આપો છો, તો તમારે જાણવું પડશે ને કે યોગ્ય સમયે, યોગ્ય જગ્યાએ તો અમે ઇન્વેસ્ટ કરીએ છીએ ને. કોઈ હાલતું ફાલતું ક્યાંય, બરાબર, પોતાની રીતના શીખીને તો કોઈ ક્લાસ લેતું નથી ને. બહુ મહત્વની વસ્તુ છે ને. એમેઝોન, ફ્લિપકાર્ટમાંથી કઈ મગાવીએ તો આપણે એના સ્ટાર રેટિંગ જોઈએ, ભાઈ બરાબર તો છે ને, 5 જણાને પૂછીએ. બરાબર. સામાન્ય દહીં લેવા જઈએ ને તો આપણે કહીએ સ્ટોર વાળાને, ભાઈ અમૂલનું આપજે. બરાબર. તો 18 દિવસ ને 18 કલાક તમે ઇન્વેસ્ટ કરવાના છો. બરાબર. તો તમને ખ્યાલ તો હોવો જોઈએ ને કે આનો સોર્સ ઓથેન્ટિક તો છે ને. એટલા માટે આ ઇન્ટ્રોડક્શન બહુ જરૂરી છે. ભગવદ્ ગીતાનો અર્થ શું થાય? તમારે ચેટ બોક્સમાં લખવાનું છે. એક અર્થ તો અહીં લખ્યો છે, ભગવદ્ ગીતા એટલે ભગવાન દ્વારા ગવાયેલું ગીત. બીજા અર્થ તમારે લખવાના છે. ખૂબ ટેન્શનમાં છીએ, ખૂબ ચિંતામાં, ઉપાધિમાં બધા જ માણસો છે. બધાને એમ થાય ભગવાન તમે મારી સાથે વાત કેમ નથી કરતા? આવું થાય ને ત્યારે ભગવાન કહે છે કે બેટા, મેં આપી છે ભગવદ્ ગીતા, લાઈફ મેન્યુઅલ. ભગવદ્ ગીતા એટલે શું છે? લાઈફ મેન્યુઅલ છે.
ગામમાં બજારમાંથી નાનું રમકડું લેવા જાવ, મોબાઈલ લેવા જાવ, એની સાથે એની બુકલેટ આવે કે આને કેવી રીતના યુઝ કરવાનું, કેવી રીતના વાપરવાની. તમને શું લાગે કે તમને ને મને આવડું મોટું શરીર મળ્યું છે, આને વાપરવા માટેનું કોઈ મેન્યુઅલ નહીં હોય? કે આ શરીરનો અલ્ટિમેટ ઉદ્દેશ્ય શું છે? ખાલી પૈસા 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 પૈસા, ખાલી ભોગ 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 ભોગ. સવારે ઉઠીએ અને રાત્રે સૂવીએ ત્યાં સુધી આપણે એક જ વસ્તુ પાછળ પડીએ છીએ. શેની પાછળ? સુખની શોધ માટે, કે હું સુખી થઈ જાઉં, મને શાંતિ મળી જાય. રસ્તો ગમે તે હોય, બરાબર ને? કોઈ યોગ કરીને સુખી થવા માંગે, કોઈ કર્મ કરીને સુખી થવા માંડે, કોઈ પુણ્ય કરીને સુખી થાય, કોઈ પૈસા કમાઈને સુખી થાય, કોઈ ભોગ કરીને સુખી થવા માંગે છે. પણ મૂળ તો એક જ આપણી જે કહેવાય ને દોટ છે, સુખ અને શાંતિ માટેની. બરાબર. તો ખરેખર મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે એ આપણને ભગવદ્ ગીતા નામના લાઈફ મેન્યુઅલમાંથી આપણને મળે છે. ભગવદ્ ગીતા એ મહાભારતમાં રહેલા ભીષ્મ પર્વનો ભાગ છે. બરાબર. અને ભગવદ્ ગીતા એટલે અર્જુન અને ભગવાન કૃષ્ણ વચ્ચેનો જે સંવાદ જે છે, બરાબર, એ સંવાદ એટલે ભગવદ્ ગીતા. વિશાળ પુસ્તક છે. ડિટેલ સ્ટડી કરવું હોય તો 2 વર્ષ જેવો સમય જોઈએ, મિનિમમ 2 વર્ષ જેવો. બરાબર. 1 વર્ષ છે, બરાબર, 1 વર્ષ કરતા 2 વર્ષ જે આપણે ભક્તિ શાસ્ત્રી જે ભણીએ છીએ, 1.5 થી 2 વર્ષ જેવો સમય લાગે છે. ભગવદ્ ગીતા 1 વર્ષ ને બાકીના પુસ્તકો ગણીએ તો 1.5 થી 2 વર્ષ જેવો સમય લાગે. તો 18 દિવસમાં તો આપણે, મારો ગોલ ખાલી એટલો જ છે કે તમને આગળ લઈ જવા છે. લેવલ 1 માં નહીં અટકતા, લેવલ 2, 3, 4 ભક્તિ શાસ્ત્રી સુધી લઈ જવા આ કોર્સનો એકમાત્ર ગોલ છે. ભગવદ્ ગીતામાં ટોટલ 700 શ્લોક છે, જેમાંથી ભગવાન કૃષ્ણ દ્વારા બોલાયેલા શ્લોક છે 574, અર્જુન દ્વારા 84, અને સંજય 41, અને ધૃતરાષ્ટ્ર 1 શ્લોક. પહેલો અને છેલ્લો. ધૃતરાષ્ટ્રે પહેલો શ્લોક બોલ્યો છે, પછી કોઈ એનો શ્લોક નથી. અર્જુન દ્વારા 84 શ્લોક છે, સંજય દ્વારા 41, ને ભગવાને પોતે 574 શ્લોક બોલ્યા છે. ભગવદ્ ગીતાને મુખ્ય 3 વિભાગમાં વહેંચી શકાય. શરૂઆતના જે 6 અધ્યાય છે કર્મયોગ, વચ્ચેના જે 6 અધ્યાય છે ભક્તિયોગ, ને છેલ્લા જે 6 અધ્યાય છે જ્ઞાન યોગ. ભક્તિયોગ છે સેન્ટરમાં છે, એક બાજુ કર્મયોગ, એક બાજુ જ્ઞાન યોગ. બરાબર. આજે આપણે કર્મયોગ વાળા અધ્યાયથી શરૂઆત કરશું. બીજું, ભગવદ્ ગીતાની અંદર મુખ્ય જે વિષયો છે 5 છે: ભગવાન, જીવ, પ્રકૃતિ, કાલ અને કર્મ. આ 5 વિષયમાંથી એક વિષય એવો છે કે જે ભગવદ્ ગીતા જાણીને આપણે ચેન્જ કરી શકીએ છીએ. એ વિષય કયો? કયો વિષય જે છે જે તમે ચેન્જ કરી શકો ભગવદ્ ગીતાને જાણીને? પ્રભુજી, બસ ભગવદ્ ગીતામાંથી આ જ શીખવાનું છે. આને કઈ રીતના ચેન્જ કરી શકીએ? બરાબર. તો ભગવાન વિશેની માહિતી બીજા અધ્યાયમાં મળશે, 6 થી લઈને 12મા અધ્યાયમાં મળશે. જીવ વિશેની માહિતી તમને બીજા અધ્યાયમાં મળશે, 13મા અધ્યાયમાં મળશે. પ્રકૃતિ વિશેની માહિતી 7મા અધ્યાયમાં મળશે, 13મા અધ્યાયમાં મળશે. કર્મ વિશેની માહિતી 3જા અધ્યાયમાં, 5મા અધ્યાયમાં, અને આગળ છૂટું બધી. કાળ વિશેની માહિતી તમને 4થા અધ્યાયમાં અને 11મા અધ્યાયમાં, 2 જગ્યાએ અલગ અલગ કાળ વિશેની માહિતી. તો આમ આ 5 વિષયો બધા ચેપ્ટરમાં છે, પણ મોટું આ અમુક ચેપ્ટરમાં એનું વધારે પ્રાપ્ત થશે, જે આપણે ભણવાના છીએ. પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ. બરાબર ને? આ અધ્યાય હવે ઘણા બધા લોકો ઘણી વખત ભગવદ્ ગીતા અમારી સાથે ભણી ચૂક્યા છીએ. પહેલો અધ્યાય એટલે આમ ખાસ આની અંદર ભગવાન કૃષ્ણનો કોઈ શ્લોક નથી. બીજું, પહેલા અધ્યાયની અંદર ભગવાનનો કોઈ ઉપદેશ નથી, ભગવાનના જ્ઞાન આપવાની શરૂઆત થઈ નથી. પણ છતાં ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય ખૂબ મહત્વનો છે, કારણ કે પહેલા અધ્યાયમાં અર્જુનને થયેલા જે પ્રશ્ન છે એનો જવાબ જ એટલે ભગવદ્ ગીતા છે. બરાબર. તો કોઈ મને કહેશે કે ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયને સિમ્પલ ભાષામાં એક વાક્યમાં કેવું હોય તો શું કહી શકો? પહેલા અધ્યાયમાં શું શું આવે? કોઈ કહી શકે? એક વ્યક્તિ પહેલા અધ્યાય વિષાદ. અર્જુન વિષાદ્યો. ઓકે, પછી 3 વ્યક્તિની ત્રણ વ્યક્તિની એનું નિરીક્ષણ અને 3 વ્યક્તિની મનસ્થિતિ. અર્જુનના 4 પ્રશ્નોનો શંખનાદ. અર્જુનની મૂંઝવણ કહી શકીએ. બહુ સિમ્પલ આન્સર છે. 3 વ્યક્તિની મનસ્થિતિ એટલે પહેલો અધ્યાય. થેન્ક યુ, ધન્યવાદ બધાનો, ખૂબ ખૂબ ધન્યવાદ. તો શરૂઆત ટોટલ 46 શ્લોક છે. પહેલા શ્લોકની અંદર ધૃતરાષ્ટ્રની પૂછપરછ. 2 થી લઈને 11 શ્લોક છે જે દુર્યોધન સૈન્યનું નિરીક્ષણ કરે છે અને એ જોઈને ભયભીત થાય છે.
એના ગુરુ પાસે જાય છે, ગુરુને મેણું મારે છે, અને ગુરુ પાસેથી જયારે ભીષ્મદેવ પાસે જાય તો ભીષ્મદેવ તરત શંખનાદ કરે છે. તો 12 થી લઈને 19 શ્લોક છે શંખનાદ છે. જેવો શંખનાદ થાય, બધું થાય, યુદ્ધ કરવાની બધી તૈયારી ચાલુ થઈ ગઈ, બધું રેડી, ત્યારે અર્જુન ભગવાન એમ કે છે, પ્રભુ રથને વચ્ચે લઈ લો, મારે જોવું છે, સૈન્ય નિરીક્ષણ કરવું છે. ભગવાન છે એ રથને વચ્ચે લઈને મૂકે છે. ભગવાન જેવો રથ બંને સેનાની વચ્ચે મૂકે છે અને અર્જુન જયારે સામે પોતાના ગુરુ દ્રોણ અને એમના દાદા ભીષ્મદેવને જયારે જોવે છે, ત્યારે અર્જુન છે એ વિષાદમાં મુકાય છે. બરાબર. અને ત્યાંથી ભગવાનની યોગ માયા શક્તિની શરૂઆત થાય છે. જેવી યોગ માયાની શરૂઆત થાય અને અર્જુન યુદ્ધ ના કરવા માટેની 4 દલીલો આ અધ્યાયમાં અને બીજા અધ્યાયમાં 1 દલીલ, આમ મળીને ટોટલ 5 દલીલ ભગવાનની સામે રજૂ કરે છે કે મારે આ કારણોસર યુદ્ધ કરવું નથી. બરાબર. આટલું સમજી લઈએ તો આ અધ્યાય પૂરો થઈ જાય છે. બરાબર. હવે એક જ દ્રશ્ય છે, પણ 3 અલગ અલગ વ્યક્તિ છે. તમે અહીંયા જુઓ તો ધૃતરાષ્ટ્ર વચ્ચે છે, અર્જુન અને આ બાજુ દુર્યોધન. બધાના મનોભાવ છે જુદા જુદા છે. ધૃતરાષ્ટ્ર છે એને ભય છે, શંકા છે યુદ્ધના પરિણામ વિશે. અર્જુન છે એ ખૂબ દુઃખી છે, કારણ કે કેટલાય બધા માણસોનું નિકંદન નીકળી જવાનું છે. ભગવાનના ભક્ત છે એટલે કૃપા. અને દુર્યોધન છે એને ભય છે, કારણ કે એને વિચાર્યું નહોતું કે સામે પણ 7 અક્ષોની સેના હશે. કારણ કે કૌરવોને એવું હતું કે પાંડવોની હેલ્પ કોણ કરશે, કારણ કે સત્તાધારી પાર્ટી હોય એની હેલ્પ કરે ને, એટલે આની તો કોઈ હેલ્પ કરવાનું નથી. એટલે દુર્યોધનને એવું હતું. પણ જયારે 7 અક્ષોની સેના જોવે છે ત્યારે ભયભીત થાય છે. બરાબર. આ રીતના ભગવદ્ ગીતાની શરૂઆતનો પહેલો શ્લોક, ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ધૃતરાષ્ટ્ર પૂછે છે સંજયને, સંજય કુરુક્ષેત્રના તીર્થસ્થાનમાં ધર્મક્ષેત્રમાં યુદ્ધની ઈચ્છાથી સમવેતા યુયુત્સવઃ, યુયુત્સવ યુદ્ધની ઈચ્છાથી, સમવેતા ભેગા થયા, મામકા એટલે મારા, પાંડવાશ્ચૈવ એટલે કે પાંડવોના પુત્રોએ શું કર્યું, કિમ કુર્વત શું કર્યું. ભગવદ્ ગીતાની શરૂઆત છે પાર્શિયાલિટીથી થાય છે. ધૃતરાષ્ટ્ર છે રાજા છે, કાર્યકારી રાજા છે. બરાબર. હવે રાજા માટે પ્રજા છે સમાન હોવી જોઈએ, અને આમાં તો એના ભાઈના જ પુત્રો હતા. આમ જોઈએ તો પાંડવો છે એ પણ કૌરવો જ છે ને. બરાબર. પાંડવો છે, આમ તો કુરુવંશ તો એક જ છે. પાંડુ અને ધૃતરાષ્ટ્ર બંનેના પુત્રો છે, એટલે કહેવાય તો આમ જોઈએ તો બધા કૌરવો કહેવાય ને, કારણ કે બધા કુરુવંશમાંથી જ આવે છે. પણ અહીંયા જે શરૂઆત કરવામાં આવે છે ધૃતરાષ્ટ્ર દ્વારા, એક રાજાને શોભે નહીં એવી શરૂઆત છે. રાજાએ ધૃતરાષ્ટ્રએ સંજયને એવું પૂછવું જોઈએ કે સંજય યુદ્ધભૂમિ ઉપર શું ચાલે છે, આ કહો. ત્યારે ધૃતરાષ્ટ્ર એમ કે છે કે નહીં, મારા પુત્રો અને પાંડુના પુત્રોએ શું કર્યું. એટલે આમાં અહીંયા પાર્શિયાલિટી જોવા મળે છે કે નહીં, મારા પુત્રો જુદા છે, પાંડુના પુત્રો જુદા છે. જ્યાં એક રાજાને શોભે એવું વલણ નથી. પાર્શિયાલિટીથી ભગવદ્ ગીતાની શરૂઆત થઈ, અને આ મહાભારતનું સૌથી મોટું કારણ છે આજ ધૃતરાષ્ટ્ર. નામ શું છે? ધૃત રાષ્ટ્ર. ધૃત એટલે કસીને પકડવું. કોને? રાષ્ટ્રને. જન્મથી અંધ હોવાના કારણે, વૈદિક મર્યાદાઓના કારણે રાજા બની શકે નહીં. બરાબર. છતાં રાજા બનવું હતું. પોતે રાજા ના બન્યા તો પોતાના પુત્ર, જયારે એને જન્મ પહેલાથી ખબર હતી, એમના ભાઈ વિદુર, નાના ભાઈ વિદુરે પહેલેથી જ એને સંકેત આપ્યા હતા કે આવનાર પુત્ર છે અસુર છે, દુર્યોધન. નાનપણથી જ એને ધૃતરાષ્ટ્રને ખબર હતી કે મારા પુત્રો છે અસુર છે. છતાં પણ એને બધી જ એની અપરાધિક ગતિવિધિઓ જે હતી એમાં સાથ આપવો. કોનો? ધૃતરાષ્ટ્રનો. શું કામ? કારણ કે પોતાની જે મનસા છે રાજા બનવાની, એ મનસા પોતાનાથી પૂરી ના થઈ તો મારા દીકરાને રાજા બનાવીશ. બસ આ જે પાર્શિયાલિટી વાળી જે મેન્ટાલિટીના કારણે આ યુદ્ધ થયું. અને આજે પણ આ જગતમાં જ્યાં યુદ્ધ થાય છે એની પાછળ આ એક જ મેન્ટાલિટી કામ કરે છે, ધૃતરાષ્ટ્ર. પછી ઘરની અંદર હોય તો ભલે, 2 સિટીની વચ્ચે, 2 રાજ્યની વચ્ચે, 2 દેશની વચ્ચે આ મનસા હોય તો ભલે, આનું એક જ કારણ છે, પાર્શિયાલિટી. બરાબર. જયારે બધા જ પુત્ર ભગવાનના છે. ઓકે. તો રાજાએ શું કરવું જોઈએ? ખરેખર દૂધમાં ખાંડ નાખીને મીઠાઈ બનાવવી જોઈએ. એની જગ્યાએ રાજાએ દૂધમાં લીંબુ નીચોડીને જુદું પાડી દીધું. મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું. બરાબર. તો આ પેલી ધૃતરાષ્ટ્રની જે મેન્ટાલિટી છે
એ આપણે અહીંયા ભણી રહ્યા છીએ. આના પછી દુર્યોધનની મેન્ટાલિટી ને અર્જુનની મેન્ટાલિટી ભણશું એટલે અધ્યાય પૂરો થઈ જશે. તો ધૃતરાજ છે યુદ્ધભૂમિને કેવી રીતના જોઈ રહ્યા છે હમણાં આપણે વાત કરી. શંકા, ભય અને પક્ષપાતી વલણ, ત્રણ વસ્તુ મેન જોવા મળે છે. શંકા છે. શું શંકા છે? ખબર તો હતી. અહીંયા ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે શબ્દ જે પહેલો જે શબ્દ આવ્યો શું? ધર્મક્ષેત્રે. વિચાર કરો કે જે યુદ્ધભૂમિ ઉપર લાખો લોકોના જીવ જવાના છે, ગળા કપાવાના છે, ધર્મક્ષેત્ર શું કામ નામ આપ્યું? બરાબર. તો કુરુના એક મહાન રાજા, પ્રતાપી રાજા દ્વારા ત્યાં તપશ્ચર્યા કરવામાં આવી. તપશ્ચર્યા કરવાના ફળ સ્વરૂપે ભગવાન પ્રસન્ન થઈને વરદાન આપ્યું કે આ જગ્યા ઉપર કોઈ યજ્ઞ કરશે, દાન કરશે, તપ કરશે, ધર્મની સાઈડમાં રહીને, બરાબર, તો એને સ્વર્ગની પ્રાપ્તિ થશે, એનો વિજય થશે. હવે જ્યારે આ લોકેશનની ખબર પડી સંજય દ્વારા, અચ્છા સંજયને શું કામ પૂછે છે ધૃતરાષ્ટ્ર? સંજય ને ધૃતરાષ્ટ્ર બે ક્યાં છે અને યુદ્ધ ક્યાં ચાલે છે? બોલો. એ લોકો હસ્તિનાપુરમાં છે. કુરુક્ષેત્ર પણ સંજયજીને એમના ગુરુ વેદવ્યાસ દ્વારા દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થઈ છે. બોલ. સંજય ત્યાં બેઠા બેઠા હસ્તિનાપુર એટલે આજનું દિલ્હી, બરાબર, અને કુરુક્ષેત્ર તો અત્યારે છે જ, તમે લોકો જઈ શકો છો. લગભગ 150 કિલોમીટર જેવું ડિસ્ટન્સ છે. સંજય ત્યાં બેઠા બેઠા લાઈવ જોઈ રહ્યા છે અને સાંભળી રહ્યા છે, બરાબર. હવે જ્યારે ઇન્ટરનેટની શોધ નહોતી થઈ એની પહેલા કોઈને એમ કે આપણે કહીએ કે ભાઈ અમેરિકામાં મેચ ચાલતો હોય ને બેઠા બેઠા લાઈવ જોઈ શકીએ, તો એમ કે હવે ગાંડા જેવી શું વાત કરો, ગાંડો થઈ ગયો કે ત્યાં ચાલતું હોય ને આપણે લાઈવ જોઈ શકીએ. આજે જેમ જેમ ટેકનોલોજી નો વિસ્તાર થતો જાય છે તો હવે આપને વિશ્વાસ આવે છે ને કે ના ના અમેરિકામાં બેઠા બેઠા, બરાબર, અહીંયા ભારતમાં શું ચાલે છે ત્યાં જોઈ શકાય, ત્યાં શું ચાલે છે અહીંયા જોઈ શકાય. વિચાર કરો કે આપણા શાસ્ત્રમાં ઘણું બધું છે, બરાબર. આપણા ઉપર અંગ્રેજોનું કહેવાય કે સામ્રાજ્ય થયું, આપણને આપણા શાસ્ત્રોનો વિરુદ્ધ આપણને ભણાવવામાં આવ્યા, જેથી આપણે આપણા શાસ્ત્રોમાં વિશ્વાસ એટલો રહ્યો નહીં. તો એ સમયે એ ટેકનોલોજી દ્વારા સંજય છે એ ત્યાં બેઠા બેઠા જોઈ રહ્યા હતા. એટલે ધૃતરાજ સંજયને પૂછે છે, સંજય શું ચાલે છે? ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે, કુરુક્ષેત્ર નામનું જે ધર્મક્ષેત્ર છે એમાં શું ચાલે છે? શંકા એ હતી કે ધર્મક્ષેત્ર છે તો મારા છોકરાઓ બરાબર ધર્મની સાઈડમાં નથી, તો હવે આ જીતશે કેમ? કારણ કે વરદાન તો એ છે કે ધર્મની સાઈડમાં હોય એ જીતે. મારા છોકરા અધર્મી છે તો આપણી સેના કેવી રીતના જીતશે? એટલે એને ભય છે, કારણ કે ભેદભાવ છે, આસક્તિ છે, બરાબર. એટલે એનું પક્ષપાતી વલણ થાય છે કે હું અને મારું, આ માનસિકતા છે. આજે આસક્તિ જે છે ને એ પતનનું સૌથી મોટું કારણ છે. એટલા માટે શાસ્ત્ર વાંચીને કંઈક છોડવું હોય તો શું છોડવું જોઈએ? આસક્તિ. આસક્તિ એટલે શું? જે આસક્તિ આવે છે પણ એ જાતી નથી. આસક્તિ બહુ અઘરી છે. જો આસક્તિ હે પર જાતી નહીં હે, આસક્તિ હે, બરાબર. આપણે બધાને કંઈક ને કંઈક આસક્તિ હોય ને, બાળકો ઉપર હોય, રૂપિયા, પૈસા, ધન, સંપત્તિ, સૂક્ષ્મ સ્વરૂપે હોય. આપણને એવું લાગે કે મને ક્યાં આસક્તિ નથી, પણ હોય છે. રૂપિયા, પૈસા, ધન, સંપત્તિ, પત્ની, બાળકોમાં હંમેશા હોય છે. બસ આ આસક્તિને કન્વર્ટ કરવી એ ભગવદ્ ગીતાનો મૂળ સિદ્ધાંત છે. ઓકે. આસક્તિ અને સ્નેહમાં ફેર છે. ધૃતરાષ્ટ્રને આસક્તિ હતી. આસક્તિમાં એવું થાય કે જે ખરાબ વર્તન હોય એને પણ પ્રોમોટ કરવામાં આવે ને સાથ આપવામાં આવે. જ્યારે સ્નેહમાં એવું હોય છે, ખોટી રસ્તા ઉપર ચાલે બાળક, તેનું કાન ખેંચવામાં આવે, ભાઈ તું ખોટા રસ્તે છો, આ ના કરાય. જ્યારે અહીંયા ધૃતરાષ્ટ્રને દુર્યોધન પ્રત્યેની આસક્તિ, અને એ જ એને અલ્ટિમેટલી લઈને ડૂબે છે. ઓકે. તો આ જે અસંતોષ છે એના કારણે અધર્મ થયું, એના કારણે આખું મહાભારત યુદ્ધ થયું. બાકી યોગ્ય સમયે તમે વિચાર કરો, યુધિષ્ઠિર મહારાજને સિંહાસન આપ્યું હોત તો રિઝલ્ટ શું આવે? કારણ કે ખરા હકદાર તો યુધિષ્ઠિર મહારાજ હતા ને, તમને બધાને ખ્યાલ છે. યુધિષ્ઠિર મહારાજ છે યોગ્ય વ્યક્તિ હતા અને એ કુરુવંશમાં સૌથી મોટા હતા બધા જ ભાઈઓમાં, તો યોગ્ય હકદાર તો એ હતા. શાસ્ત્ર પ્રમાણે તો રાજા બનવા જોઈએ પણ ના બનવા દીધું, એટલે મહાભારત થઈ. હવે જ્યારે આ પૂછ્યું, બરાબર, અને ત્યારે સંજય એ એમ ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે શું ચાલે છે. ત્યારે યુદ્ધભૂમિ ઉપર દુર્યોધન જોવે છે સામે 7 અક્ષોની સેના. દુર્યોધન 11 અક્ષોની સેના લઈને આવે છે સામે. 7 અક્ષોની સેના જયારે જોવે છે ત્યારે દુર્યોધન ડરી જાય છે. દુર્યોધન એમ થાય કે આટલા મોટા મોટા મહારથીઓ મારી સામે ક્યાંથી આવી ગયા? આ યુધિષ્ઠિરને સહાયતા કરવા માટે કોણ હાજર થઈ ગયું? મને તો એમ કહેતું 5 પાંડવો આવશે અને 5 મિનિટમાં અમે યુદ્ધ ફિનિશ કરી અને વિજય થઈને ઘરે આવી જઈશું, પણ એ તો 7 અક્ષોની સેના સામે છે, બરાબર. ત્યારે દુર્યોધન જે ભયભીત થાય છે અને પોતાના ગુરુ પાસે જઈ
અને એના ગુરુને મેણું મારે છે. શું મેણું મારે છે? પશ્યતામ પાંડુ પુત્રાણામ આચાર્ય મહતિમ ચમુમ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા તવ શિષ્યેણ ધીમતા તવ શિષ્યેણ કોણ? દ્રુપદ પુત્રેણ. કોણ છે દ્રુપદ પુત્રેણ? દ્રુપદ નો પુત્ર કોણ? દુષ્ટધુમ. દુષ્ટધુમ કોણ હતા? દુષ્ટધુમ દુષ્ટધુમ નો જન્મ શું કામ થયો હતો? બોલો. ત્યારે દુર્યોધન એના ગુરુ દ્રોણ પાસે જઈને કહે છે કે તમે મૂર્ખ છો, તમારો શિષ્ય છે બુદ્ધિમાન છે. કેવી રીતના મૂર્ખ છો? અહીંયા દુષ્ટધુમ લખી શકતા હતા, દુષ્ટધુમ બોલી શકતા હતા, પણ બોલ્યો નથી દુર્યોધન. દ્રુપદ પુત્રને બોલ્યો છે. શું કામ? તો કે એના ગુરુને યાદ દેવડાવે છે કે ભૂતકાળમાં થયેલી તમારી ભૂલના કારણે આજે આ પરિણામ, આજે આ દ્રશ્ય આપણે બધા જોઈ રહ્યા છીએ. શું ભૂલ હતી? તમને ખબર હતી. આની પાછળ બહુ મોટી સ્ટોરી છે, હું તમને શોર્ટમાં કહું. ગુરુ દ્રોણ અને રાજા દ્રુપદ બંને પાકા ભાઈબંધ, સાથે ભણતા હતા ગુરુકુળમાં, બરાબર. અને એવી મિત્રતા હતી કે દ્રુપદ રાજાએ વચન આપ્યું હતું ગુરુ દ્રોણને કે ભવિષ્યમાં કાંઈ પણ જરૂર પડે તો હું બેઠો છું, મિત્ર છું તારો, ચિંતા નહીં કરતો, અડધું રાજ્ય આપી દઈશ, ચિંતા નહીં કરતો. ગુરુકુળમાંથી બંને બહાર નીકળ્યા. ગુરુ દ્રોણ બ્રાહ્મણ, બરાબર. એમને કોઈ પૈસામાં ખાસ આસક્તિ નહોતી, બરાબર. વેદો ઉપનિષદો ભણાવવા, બરાબર, શાસ્ત્રોનું જ્ઞાન આપવું, અને બસ નાની એવી કુટિયાથી પોતાનું ચાલતું હતું. દ્રુપદ તો રાજા બન્યા આગળ જતા. એક સમય એવું થયું, ગુરુ દ્રોણના પુત્ર અશ્વત્થામાના પીવા માટે દૂધની વ્યવસ્થા નહોતી, બરાબર. ત્યારે ગુરુ દ્રોણને એમ થાય છે કે મારું મિત્ર દ્રુપદે મને વચન આપ્યું હતું જરૂર પડશે તો અડધું રાજ્ય આપી દઈશ, તો શું હું જઈને ગાય ના માંગી શકું? ત્યારે ગુરુ દ્રોણ જાય છે દ્રુપદ રાજા પાસે રાજ્યમાં અને ઇન્ટ્રોડક્શન આપે છે કે આપણે બંને મિત્ર હતા, સાથે આપણે ભણતા હતા. ત્યારે દ્રુપદ કહે છે, મિત્ર, આપણી બે વચ્ચે કોઈ મિત્રતા હોઈ શકે નહીં. તું તારું સ્થાન જો ને મારું સ્થાન જો. હું રાજા છું અને તું એક નિર્ધન બ્રાહ્મણ છે. આપણી વચ્ચે કોઈ સમાનતા નથી, કોઈ મિત્રતા આપણી વચ્ચે હોઈ શકે નહીં. હળાહળ અપમાન કરે છે દ્રુપદ ગુરુ દ્રોણનું. ત્યારે ગુરુ દ્રોણ પોતે પ્રતિજ્ઞા લે છે કે હવે તો આમનું ઘમંડ મારે ઉતારવું જોઈશે. અને ગુરુ દ્રોણ જાય છે ભીષ્મદેવ પાસે. ભીષ્મદેવને કહે છે તમારા બધા બાળકોને, કૌરવ પાંડવ બધાને મારી પાસે મોકલો, હું એમને શસ્ત્ર વિદ્યાનું જ્ઞાન આપીશ. ગુરુ દ્રોણ શસ્ત્ર વિદ્યાનું જ્ઞાન આપે છે. એટલે ગુરુ દક્ષિણામાં માગે છે, જાઓ દ્રુપદને પકડીને લાવો. પેલા કૌરવો જાય છે અને દ્રુપદને પકડવા માટે કૌરવોને બંદી બનાવી લે છે બધાને. પછી 5 પાંડવોમાંથી અર્જુન જાય છે, બરાબર, અને બધા સાથે જાય છે. અર્જુન એકલા હાથે બધા કૌરવોને છોડાવે છે અને દ્રુપદને બંદી બનાવીને ગુરુ દ્રોણના ચરણ કમળમાં મૂકે છે કે લઈ લો આ તમારો, બરાબર. અને ત્યારે ગુરુ દ્રોણ છે ને ક્ષમા કરે છે. વિચાર કરો, કોઈ ક્ષત્રિયને બંદી બનાવીને લાવો, બરાબર, અને એને પછી ક્ષમા કરી દેવું, આના કરતા તો એનું ગળું કાપી નાખવું એના માટે વધારે બેટર હોય છે ક્ષત્રિય માટે, બરાબર. બંદી બનાવીને ક્ષમા કરી દેવાનું. ત્યારે દ્રુપદ છે પ્રણ લે છે કે તારો વધ તો હવે મારા દ્વારા થશે, પણ મારે અત્યારે એવા કોઈ પુત્ર નથી જે તારો વધ કરી શકે, મારામાં એક ક્ષમતા નથી. ત્યારે દ્રુપદ છે એ યજ્ઞ કરે છે. યજ્ઞમાંથી પ્રગટ થાય છે પેલી પુત્રી, બરાબર, જેનું નામ યજ્ઞસેની માતા દ્રૌપદી. અને બીજો પુત્ર એટલે દુષ્ટધુમ. દુષ્ટધુમનો જન્મ શેના માટે થયો છે? ગુરુ દ્રોણનો વધ કરવા માટે. અચ્છા, તો વધ કરવા માટેની ટ્રેનિંગ માટે શસ્ત્ર વિદ્યા કોણ શીખડાવે છે? ગુરુ દ્રોણ. વિચાર કરો, એ સમયના બ્રાહ્મણ કેટલા ઉદાર હશે, ગુરુ દ્રોણ કેટલા બધા ઉદાર હશે કે ભણવા માટે મોકલો છે ક્યાં? તો કે ગુરુ દ્રોણની જ ગુરુકુળમાં દુષ્ટધુમને. દુષ્ટધુમ ત્યાં ભણે છે, 20 વર્ષ સુધી એમની સાથે રહે છે, એકદમ નિપુણ નિષ્ણાંત બને છે, અલગ અલગ બધી વ્યૂહરચનાઓ શીખડાવે છે. બાકી આપણને ખબર હોય તો કે આ મોટો થઈને આપણને જ મારવાનો છે ને આપણી સાથે 10 વર્ષ રહેવાનો હોય, આપણે તો રાત્રે જઈને ગળું દબાવી ના દઈએ? મોટો થાય તો આપણને મારે ને, બરાબર. પણ એ સમયના બ્રાહ્મણો હતા, બરાબર. દુષ્ટધુમ મોટો થઈને આજ સામે ઉભો છે. એટલે અહીંયા દુર્યોધન એના ગુરુને મેણું મારે છે. તમારી આ જે ભૂલ છે એના પ્રતાપે આજે આ દિવસો જોવામાં આવે છે. આ દુષ્ટધુમ આજ સામે ઉભો છે. બાકી હોત નહીં ને, પેલા જ જો તમે કર્યું હોત તો આજે સામે ના હોત. એટલા માટે મેણું મારે છે. મૂર્ખ છે દુર્યોધન, કારણ કે આ સમયે ગુરુના આશીર્વાદ લેવા જોઈએ, એમની પાસેથી રણનીતિ જાણવી જોઈએ, એની જગ્યાએ અપમાન કરી રહ્યો છે, બરાબર. મોટો પોલિટિશિયન માણસ છે દુર્યોધન. તમે ભગવદ ગીતામાં લેવલ 2 માં આવજો, ભક્તિ શાસ્ત્રીમાં આવજો. ખરેખર દુર્યોધનનું જે એનું વર્તન છે એ ખંધો રાજકારણી કહી શકાય, એવા એના સ્ટેટમેન્ટ છે એક પછી એક. ઓકે, હવે
જે દુર્યોધન આવી રીતના અપમાન કરીને આગળ ધીમે ધીમે એનું જે રાજકીય વર્તન એક પછી એક શ્લોકમાં પ્રગટ કરે છે, એના વિશે આપણે જોઈએ તો ત્રીજા શ્લોકમાં તો અપમાન કર્યું દ્રુપદ પુત્રને કહીને, 4 થી લઈને જે 6 શ્લોક જે છે, બરાબર, એમાં પાંડવ પક્ષના મહાન નાયકોનો દુર્યોધન ઉલ્લેખ કરે છે, જેથી દ્રોણાચાર્ય યુદ્ધને ગંભીરતાથી લે. સૌથી પહેલું નામ ભીમનું લે છે, બીજું નામ અર્જુનનું લે છે. તમને જાણીને આશ્ચર્ય થાય કે પહેલું ભીમનું નામ શું કામ લીધું હશે? તો આ ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયમાં જ્યાં જ્યાં યોદ્ધાઓના નામ આવે છે, યોદ્ધાઓના નામના જે સિક્વન્સ છે એની પાછળ પણ રહસ્ય છે. એમ જ કોઈ નામ આડાવડું નથી લખી દીધું કે દ્રોણ છે ને ભીષ્મ છે ને ભીષ્મ છે ને દ્રોણ છે ને, એમ જ નામ નથી લખ્યા. એની પાછળ બહુ મોટું રહસ્ય છે. પહેલું નામ ભીમનું, કારણ કે ભીમે પ્રતિજ્ઞા લીધી હતી કે 100 કૌરવોનો નાશ તો મારાથી જ થશે, બરાબર. બીજું નામ અર્જુનનું લીધું. હવે અપમાન થઈ ગયું ત્રીજા શ્લોકમાં, તો 7મા શ્લોકની અંદર શબ્દ ઉલ્લેખવામાં આવે છે દ્વિજો ઉત્તમ. દુર્યોધન ગુરુ દ્રોણને સંબોધે છે દ્વિજ ઉત્તમ તરીકે, બ્રાહ્મણ શ્રેષ્ઠ કહીને, બરાબર. ફરીથી પાછું તો વાળવું ને, ધારો કે ગુરુ દ્રોણ એમ કહી દે કે ભાઈ આવું હળાહળ અપમાન મારાથી સહન ના થાય, તમારે યુદ્ધ કરવું હોય તો કરી લો, હું જાઉં છું, બરાબર. હવે તો વિચાર કરો કે ગુરુ દ્રોણ આ એ વ્યક્તિ છે કે જેને બધા કૌરવો અને પાંડવોને શીખડાવ્યું છે. તો કોઈ સામાન્ય યોદ્ધા તો ગુરુ દ્રોણ છે નહીં, એ દુર્યોધનને ખબર છે. એટલે જો ગુરુ દ્રોણ ના પાડી દે તો બહુ મોટી ક્ષતિ થઈ શકે એની સાઈડમાંથી, બરાબર. એટલે પાછું વાળી લે છે કે ભાઈ તમે તો બ્રાહ્મણ શ્રેષ્ઠ છો. એવી રીતના 8મા શ્લોકની અંદર જયારે મહાનાયકોનો ઉલ્લેખ કરે છે ત્યારે પેલું નામ છે દ્રોણાચાર્યનો ઉલ્લેખ લે છે, બીજું નામ ભીષ્મનું. ખરેખર મહાન યોદ્ધા તમે કૌરવની સાઈડમાં જોવો તો દ્રોણાચાર્ય કરતા પણ મોટા યોદ્ધા છે ભીષ્મ છે. પેલું નામ ભીષ્મનું લેવાવું જોઈએ ને, પણ નામ પેલું દ્રોણાચાર્યનું લે છે. એક તો આ કારણ છે, ત્રીજો શ્લોક વાળું. બીજું એને શિષ્ટાચારની એ ખબર છે કે ભાઈ બ્રાહ્મણ છે તેનું પેલું નામ લેવું જોઈએ, ભીષ્મ છે ક્ષત્રિય છે બીજું નામ એનું લેવું જોઈએ. તો એને શિષ્ટાચારે ખબર છે, રાજકારણે ખબર છે, મોટો પોલિટિશિયન માણસ છે. 8મા શ્લોકમાં તમે જોશો તો નામ લે છે કૃપાચાર્યનું. કૃપાચાર્ય એટલે દ્રોણાચાર્યના શાળા થાય, કારણ કે કૃપાચાર્યની બેન કૃપીના લગ્ન થયા હતા દ્રોણાચાર્ય સાથે, બરાબર. એટલે અહીંયા ઇનડાયરેક્ટલી કહેવા માંગે છે કે જો કૃપાચાર્ય આપણી સાઈડમાં છે. બીજું અશ્વત્થામા, જો અશ્વત્થામા તમારો પુત્ર એ આપણી સાઈડમાં છે. એટલે તમે હવે જે ત્યારે ભૂલ કરી હતી એ બીજી વાર ભૂલ કરતા નહીં, કારણ કે તમે એકલા જતા રહ્યો તો અહીં પાછળ તમારા ફેમિલી મેમ્બર એ આપણી સાથે જ છે, કૌરવો સાથે, એનો વધ થઈ જશે. તો આનું રાજકીય વર્તન છે. અને બીજું 100 કૌરવોમાંથી એક જ કૌરવોનું નામ દુર્યોધન છે લે છે, એનું નામ વિકર્ણ. વિકર્ણનું નામ એટલા માટે લેવામાં આવે છે, બરાબર, કારણ કે આ એક જ એવો કૌરવ હતો જયારે માતા દ્રૌપદીનું વસ્ત્રહરણ થતું ને ત્યારે એ વ્યક્તિ ઉભો થયો હતો, ભાઈ રેવા દે, આપણી ભાભી છે, આનું વસ્ત્રહરણ ના કરાય, ભાભી માં સમાન કહેવાય, એને નિર્વસ્ત્ર કરવાનો પ્રયત્ન ના કરાય. આ એક જ એવો હતો વિરોધ કરવા વાળો. તો દુર્યોધન એમ હતું કદાચ આ સામા પક્ષે જતો રહીએ તો આનું નામ લઈ લે એટલે આનામાં ઉત્સાહ ભરાઈ જાય, અથવા તો વિરોધ કરવાનો હોય તો અત્યારે જ કરી લે ને ભાઈ સામા પક્ષમાં જતો રહે, બરાબર. આખી રાજનીતિ ચાલે છે. આવી જ રીતના 9મા શ્લોકની અંદર અર્જુન જે છે એ બીજા ઘણા બધા વીરો મારી સાથે આવ્યા છે, પોતાનો જીવ આપવા માટે તૈયાર છે, શસ્ત્રોથી સજ્જ છે. એકચ્યુઅલી એક ભૂલ એમનાથી એ થાય છે દુર્યોધનથી, જીવ આપવા માટે તૈયાર છે, બરાબર, ભૂલ છે એની. અને આગળ 10મામાં બે જે સૈન્ય જે છે, બરાબર, એનું કમ્પેરિઝન કરવામાં આવે છે, એક બાજુ ભીમ છે એક બાજુ ભીષ્મ છે. તો આવી રીતના જે દુર્યોધન, આપણે પેલા ધૃતરાષ્ટ્રની મનસ્થિતિ જોઈ, પછી આપણે હવે દુર્યોધનની મનસ્થિતિ જોઈ રહ્યા છીએ, બરાબર, ભયભીત મનસ્થિતિ છે. તો આપણે એમ થાય કે આટલા બધા લોકોને મારી નાખવા એ યોગ્ય હશે? તો ખરેખર આ પાપ કર્મ કરતા હોય ને મારી શકાય? તો શાસ્ત્ર એવું કહે છે કે 6 પ્રકારના પાપીઓનો વધ કરી શકાય. જો કોઈને ઝેર આપે તો એને મારી નખાય, કોઈ આગ લગાડે તો એને મારી શકાય છે, ઘાતક હથિયારથી હુમલો કરે તો એને મારી શકાય. અને ખરેખર જોઈએ તો સેલ્ફ ડિફેન્સમાં આપણે અત્યારે પણ કરીએ છીએ. રાત્રે આવીને તમે સુતા હોય પત્ની સાથે બાળકો સાથે કોઈ ઘાતક હથિયાર લઈને આવે તો ઓબ્વિયસલી સેલ્ફ ડિફેન્સમાં તમે ઉભા થવાના જ છો ને, જો તમે થોડા હિંમત વાળા હશો તો, બરાબર ને. તો શાસ્ત્ર પણ આ જ કહે છે, ચોર, બરાબર, એને મારી શકાય છે. બીજાની જમીન ઉપર કબજો કરે અને પત્નીનું અપહરણ કરે, બરાબર, દુષ્કર્મ કરે તો એનો પણ વધ કરવાની શાસ્ત્ર છે આપણને છૂટ આપે છે. પણ આજે આપણે જે દેશમાં રહેતા હોય એના કાયદાનું પાલન કરવું જોઈએ, બરાબર, અને એ કાયદાની મર્યાદામાં રહી અને આપણે હંમેશા પગલા લેવા જોઈએ. તો આ શાસ્ત્રનો નિર્દેશ છે કે આવા લોકોનો વધ કરી શકાય છે. ઓકે, આતતાઈઓ કહેવાય. હવે આ બધું થયું અને ગુરુ દ્રોણ સાથે આ બધી માથાકૂટ ચાલતી હતી. દુર્યોધન
બરાબર, એનું ઇન્સલ્ટ કરતા હતા. અને જેવો દુર્યોધન હવે ભીષ્મદેવની સામે જોવે છે કે હવે ભીષ્મદેવને મળતું આવું, ભીષ્મદેવે જયારે જોયું ને કે હવે આવે છે, તરત જ બરાબર ભીષ્મદેવે તો શંખનાદ કરી દીધો હતો. બરાબર, ભીષ્મદેવનો શંખનાદ થયો પછી અલગ અલગ બીજા બધા શંખનાદ થયા. 15મો શ્લોકમાં તમે જો ભગવાનના શંખના નામ છે, બરાબર, અર્જુન, બરાબર, આ બધાના શંખના નામ પણ આવશે. અલગ અલગ શંખનાદ થયો અને આ જે શંખનો નાદ થવાથી ખળભળાટ મચી ગયો, કારણ કે આ બધા દિવ્ય શંખ હતા અને દિવ્ય શંખના કારણે સામેવાળાના અડધાને તો એમનેમ જ હાર્ટ એટેક આવી ગયા હતા. બરાબર, તો આ પાંડવો જે યુદ્ધ જીત્યા એની પાછળ ટોટલ 9 કારણો હતા. 9 કારણ, પેલું તો ધર્મક્ષેત્ર હતું, હમણાં આપણે વાત કરીએ. બીજું, અર્જુન પાસે જે રથ હતો એ અગ્નિદેવ દ્વારા અપાયેલો રથ હતો, જે બરાબર એને કોઈ એના ઉપર વિજય પ્રાપ્ત કરી ના શકે એવો દિવ્ય રથ. ત્રીજું, અર્જુનના રથ ઉપર હનુમાનજી મહારાજ બિરાજમાન હતા. કપિધ્વજ જે 20મા શ્લોકમાં આવશે 1.20. 15મા શ્લોકમાં દિવ્ય શંખનાદ થયો. ગાંડી, બરાબર, ભગવાન શિવજી દ્વારા અપાયેલું એક અસ્ત્ર અર્જુનને, પશુપતાસ્ત્ર અર્જુન પાસે હતું, એની સામે કોઈ ટકી ના શકે. 9મા શ્લોકમાં હમણાં આપણે વાત કરી જે દુર્યોધનના બોલવામાં જે ભૂલ થઈ એને કહેવાય ત્યક્ત જીવિતા, અપશુકન. એ દિવસ હતો મોક્ષદા એકાદશી, જે હમણાં બરાબર ગયા મહિનામાં ગઈ મોક્ષદા એકાદશી. જ્યાં નારાયણ હોય, જ્યાં કૃષ્ણ હોય, ત્યાં હંમેશા લક્ષ્મીજી હોય, ભાગ્ય લક્ષ્મી હંમેશા સાથે હોય. જે બાજુ લક્ષ્મી છે એ બાજુ જીત થવાની છે. અને છેલ્લે જ્યાં ભગવાન સાક્ષાત ઋષિકેશ છે તો વિજય નિશ્ચિત છે. આવા 9 કારણો પાંડવોના યુદ્ધ જીતવાના અને કૌરવોના યુદ્ધ હારવાના. બરાબર, હવે જ્યારે અર્જુને ભગવાનને કીધું, જો દુર્યોધનની મનસ્થિતિનું વર્ણન પૂરું, ધૃતરાષ્ટ્રની મનસ્થિતિનું વર્ણન પૂરું, હવે એક જ વધે છે અર્જુન. હવે અર્જુન ભગવાનને કહે છે કે પ્રભુ રથને વચ્ચે લઈ લો. જેવો રથને વચ્ચે લીધો અને જેવો રથ ભગવાને મૂક્યો છે એક્ઝેક્ટ સામે ગુરુ દ્રોણ, બરાબર, અને ભીષ્મદેવ દેખાય એવી રીતના અર્જુને જેવા બંનેને જોયા, અર્જુને યાદ આવે છે આ તો મારા દાદા છે, આ તો મારા ગુરુ છે, આની સામે કઈ રીતના શસ્ત્ર ઉગામી શકું. આ જોવે છે ને તરત જ પોતાના અંગોનું કંપન, મોં સુકાઈ જાય છે, આખું શરીર ધ્રુજે છે. ભક્તના લક્ષણ છે. ખરેખર જેને શાસ્ત્રો વાંચ્યા હોય એને કરુણા હોય, એને દયા હોય. બાકી આજે કળિયુગમાં તો 100 વારની જમીન, 200 વારની જમીન માટે, 5 વીઘા ખેતર માટે ભાઈની હત્યા થઈ જાય. આ બહુ નવીન વાત નથી. દરેક ગામમાં આવા કંઈક ને કંઈક બરાબર તમને ઇતિહાસ જોવા મળે છે. અને કોર્ટ કચેરીના ધક્કા ખાતા ભાઈઓ જોવા મળે છે. બરાબર, એક જ બાપના 2 દીકરા હોય, બરાબર, તો ફળિયામાં વચ્ચે દિવાલ આવી જાય. શું કામ? તો કે ભાઈ ખેતરની જમીનમાં ભાગ પાડવામાં બરાબર ના થયું, વચ્ચે દિવાલ આવી જાય ભાઈ વચ્ચે. જયારે અહીંયા તો આખા પૃથ્વીનું સામ્રાજ્ય પ્રાપ્ત થવાનું છે યુધિષ્ઠિર મહારાજને, ત્યારે અર્જુન એમ કે છે કે નથી યુદ્ધ કરવું, કારણ કે આ બધાનો વધ કરીને આવી જમીન પ્રાપ્ત કરીને શું ફાયદો છે. ભક્તના લક્ષણ છે. ત્યારે અર્જુન છે 5 કારણો ભગવાનની સામે રજૂ કરે છે. પહેલું કારણ જે છે યુદ્ધ ના કરવાનું, એ છે કરુણા. બરાબર, બીજું કારણ કોઈ આનંદ નથી. ત્રીજું પાપ, ચોથું કૌટુંબિક પરંપરાનો નાશ, અને 5મું બીજા અધ્યાયનો 6થો શ્લોક અનિર્ણયતા. આ યાદ રાખવું બહુ જરૂરી છે. આખી ભગવદ્ ગીતાનો આ પાયો છે. આ જ પ્રશ્નના જવાબ એટલે ભગવદ્ ગીતા છે. બરાબર, પેલું જે ભગવદ્ ગીતામાં અર્જુન કારણ રજૂ કરે છે કરુણા. અર્જુન કહે છે મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્ર અને સંબંધીઓને મારી સામે આવી રીતના હું જોઈ, હું કેવી રીતના આ બધાને મારી શકું, મારા તો અંગો ધ્રુજી રહ્યા છે. કોને કરુણા આવે? હમણાં આપણે વાત કરી એમ કોને દયા આવે? દયા એને આવે જે ભગવાનના ભક્ત હોય, બરાબર, જેને શાસ્ત્ર વાંચ્યા હોય, જેને કર્મના સિદ્ધાંત ખબર હોય, એને દયા આવે. બાકી આજે તમને હમણાં આપણે વાત કરી એમ ધૃતરાષ્ટ્રને દયા નથી આવતી, દુર્યોધનને બિલકુલ દયા નથી આવતી. અર્જુનને દયા આવે છે સામેવાળાની સેના અને પોતાની સેના પ્રત્યે. બીજું કારણ રજૂ કરે છે કોઈ આનંદ નથી. હવે આ બે વચ્ચેના જે શ્લોક છે આને રિલેટેડ જ છે. જો 28મો શ્લોક લીધો પછી સીધો 31મો લીધો તો વચ્ચેના શ્લોક એને રિલેટેડ શ્લોક છે. બરાબર, બીજું છે કોઈ આનંદ નથી. અર્જુન કહે છે કે આ યુદ્ધમાં બધા જ સગા હોય તો મૃત્યુ પામવાના છે, તમે જોવો છો. તો હવે આમાં કદાચ મને વિજય પ્રાપ્ત થાય, કોને બતાવીશું વિજય થઈને? કારણ કે જેને મારે બતાવવું છે, બરાબર ને, કારણ કે આપણા ઘરે પણ કંઈક સારો ઉત્સવ હોય, બર્થડે હોય, પાર્ટી હોય, તો આપણા સગાવાલા આવે એમાં આપણને આનંદ આવે ને. લગ્ન પ્રસંગ હોય તો કેટલા બધા લોકોને ઇન્વિટેશન મોકલીએ, લોકો આવે તો આપણને આનંદ થાય. બરાબર, પણ અહીંયા અર્જુન એમ કે છે કદાચ ચક્રવર્તી સમ્રાટ બનીએ પણ જોવા માટે કોઈ રહેવાનું નથી, કારણ કે બધા જ અહીંયા છે. ખાલી બાળકો અને સ્ત્રીઓ જ ઘરે છે. બધા બીજા રાજ્યોના રાજા પણ આમાં સંમિલિત છે. કોઈ વઢવાનું તો છે નહીં, આમાં કોઈ આનંદ તો છે નહીં. ચક્રવર્તી સમ્રાટ બનીએ તો એટલે કોઈ સુખની આશા નથી.
ત્રીજું કારણ અર્જુન કે છે, પ્રભુ આ બધાને મારી નાખશું તો આપણને પાપ નહીં લાગે? આવા બધાનો વધ કરવાથી એ બધાને તો ઠીક છે, ચાલો એને નથી ખ્યાલ આવતો, પણ આપણને તો ખબર છે ને. તમે તો ભાગ્યની દેવીના પતિ છો અને તમે એમ કહો છો કે આ બધાને મારી નાખ. પાપ અને પુણ્યનો વિચાર કરે છે અર્જુન. ત્રીજું કારણ છે. અને ચોથું કારણ અર્જુન એમ કે છે, પ્રભુ બધા જ બાળકોના પિતા, મામા, કાકા, દાદા બધા તો યુદ્ધભૂમિ ઉપર છે, રાજાઓ યુદ્ધભૂમિ ઉપર છે, આ બધા જ મરી જશે તો ઘરે જઈને નાના બાળકોને શિક્ષણ કોણ આપશે? સંસ્કાર કોણ આપશે? સ્ત્રીઓનું રક્ષણ ઘરે જઈને કોણ કરશે? તો બધી પરંપરાઓ નાશ નહીં પામે આગળ જતા? કારણ કે બાળકોનું સંસ્કારનું સિંચન નહીં થાય, માતાઓની રક્ષા કોણ કરશે? તો કૌટુંબિક પરંપરાઓ જે છે એ બધી નાશ નહીં પામે? પિંડદાન નાશ નહીં પામે? બરાબર, વર્ણશંકર પ્રજા ઉત્પન્ન નહીં થાય? માતાઓની હેરાનગતિ નહીં થાય આગળ જતા? છેલ્લે અર્જુન કહે છે કે મેં બધા શાસ્ત્રોનો સાર તમારી સામે હું મૂકવાની કોશિશ કરું છું પ્રભુ, પણ અનિર્ણયતા, મને કઈ સમજાતું નથી. ખરેખર મારે શું કરવું જોઈએ? હું આના દ્વારા જીતાઈ જાઉં કે આ બધાને જીતી લઉં? કઈ સમજાતું નથી. આ સાથે અર્જુન છે પોતાનું જે ધનુષ્ય છે, જે ગાંડીવ છે, નીચે મૂકે છે, રથ ઉપર બેસી જાય છે અને ભગવાનને કહે છે, ભગવાન મારે યુદ્ધ નથી કરવું. બરાબર. અને આ જે 5 કારણ છે, કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરા અને અનિર્ણયતા, એ જ આપણને મનુષ્ય જીવનનું ઉદ્દેશ્ય સમજવા માટે બાધક બને છે. સેમ વસ્તુ તમે લેવલ 2 માં આવશો તો લેવલ 2 ના આ અધ્યયન અંતે આપણે એ સમજશું લેવલ 2 માં કે કેવી રીતના અર્જુનના આ 5 કારણો છે, એ જ આપણા જીવનના 5 કારણો છે કે આપણે મનુષ્ય જીવનનું ઉદ્દેશ્ય સમજી નથી શકતા. બરાબર. આ સાથે આજનો અધ્યાય આપણે પૂર્ણ કરીએ છીએ. 3 વ્યક્તિની મનસ્થિતિ, બરાબર, ધૃતરાષ્ટ્ર, દુર્યોધન, અર્જુન. બરાબર. બીજું, સૈન્ય નિરીક્ષણ, શંખનાદ, અર્જુનના યુદ્ધ ના કરવાના 5 કારણો. આના સિવાય આ અધ્યાયની અંદર બીજું કઈ છે નહીં. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ અનંત કોટિ